नववर्ष का है। आगमन नववर्ष का है। आगमन नववर्ष का है। हम करें प्रार्थना, भक्ति पथ पर चले सदा हम। भक्ति पथ पर चले सदा हम। हो यही शुभकामना। नववर्ष का है। आगमन नववर्ष का है। आज इस नव भोर में हम मिलके संकल्प करें। साधना आराधना से देश को मिल प्रसन्न करें। होगा संभव ये तभी जब होगा संभव ये तभी जब मन में हो दृढ़ भावना। स्वागतम हमारे समय मानी धनी सनी पम पनी स्वागतम सनि म परि धनि सनि प म प ग म रे सा। आगमन नववर्ष का है। आगमन नववर्ष का है। અનંત જ્ઞાન પ્રકાશના પુંજ અને એ પ્રકાશથી વિશ્વ સમસ્તને પ્રકાશિત કરનાર વિતરાગ ધર્મની પ્રરૂપણા કરી જીવ માત્રના જીવનને અજવાળનાર પરમ ભાનો શ્રી ભગવાન મહાવીરના પરમ પાવન ચરણારવિંદમાં અત્યંત ભક્તિભાવે વંદના. અધ્યાત્મનો ઉજાસ, સમર્થ સથવારો મળ્યાનો ઉલ્લાસ, દિવ્યતાનો સારાંશ, પ્રેમનો પ્રકાશ, ભક્તિની સુવાસ અને આ બધાના ગુણોનો ગુણાકાર એવા પરમ ઉપકારી ચૈતન્ય મૂર્તિ ભગવાન પરમ કૃપાળુ દેવના તરણ તારણ ચરણ કમળમાં અત્યંત અહોભાવપૂર્વક વંદના. આપણા સૌના હૃદયમાં ભક્તિના, જ્ઞાનના, તત્વપ્રીતિના સ્વરૂપ મહિમાના દીવડા પ્રગટાવનાર, આપણા દિશાહીન જીવનમાં આનંદ, ઉમંગ, ઉલ્લાસ, પ્રેમ, શ્રદ્ધા અને અર્પણતાના રંગોની રંગોળી સજાવનાર, દરેક ઉત્સવમાં, દરેક પ્રસંગોમાં નિત્ય નવીન દ્રષ્ટિ પ્રદાન કરનાર મૂર્તિમંત મહોત્સવ પ્રત્યક્ષ સદગુરુદેવના ભવતારક ચરણ કમળમાં પરમ પ્રેમથી ત્રિવિધ અગણિત વંદના. નૂતન વર્ષના મંગલકારી દિવસે આપણા જીવનને નૂતન ભાવોથી મહેકાવનાર ચૈતન્ય ચક્રવર્તી પરમ કૃપાળદેવ અને સાક્ષાત ચૈતન્ય પરમ ઉપકારી વહાલા સદગુરુદેવને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવતા ચરણ વંદન કરીએ. જેઓની ઉપકારી છાયામાં આપણો દરેક દિવસ બેસતું વર્ષ અને દરેક રાત દિવાળી બની જાય છે એવા સાહેબજીને સૌ એક સાથે ઓન ધ કાઉન્ટ ઓફ 3 આપણે સાલ મુબારક પાઠવીશું. સાલ મુબારક સાહેબજી. 1 2 3. સાલ મુબારક સાહેબજી. સામાન્યપણે બેસતા વર્ષે વડીલો તરફથી બાળકોને ભેટ અપાય છે. આજે આપણને આપણા માતભેદ, આપણા તારણહાર એવા સદગુરુદેવ પણ અત્યંત વાત્સલ્યથી સંસારની સૌથી અમૂલ્ય અને સૌથી અનુપમ ભેટ એટલે કે સત્સંગની ભેટ ન્યૂ યર્સના મેસેજ રૂપે આપશે. અને તે પહેલા આપણે કરીશું વીરના વહાલા ગૌતમ સ્વામીને યાદ. એક વિશિષ્ટ કીર્તન દ્વારા શ્રી ગૌતમ સ્વામી જેવી ભક્તિ હોજો.
હૈયાના હેતથી ભક્તિમાં જોડાઈને આપણે પણ એ ભક્ત ચેતના સાથે આપણા અંતરનો તાર જોડીશું. સમગ્ર દિવાળી શિબિર લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે મિશનની અતિથિ સત્કાર ટીમમાં સેવા આપનાર વાનપ્રસ્થ દંપતી મહેતા અશોક પ્રભુ કુમુદ પ્રભુ તથા પરિવાર. નૂતન વર્ષની મંગલ પ્રભાતે જીન મંદિરના દ્વાર ઉદ્ઘાટનનો લાભ લીધો મિશનના પબ્લિકેશન ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર વાનપ્રસ્થ શાહ જ્યોતિ પ્રભુ તથા પરિવારે. નવા વર્ષની પ્રથમ આરતીનો લાભ લેનાર બે ભાગ્યશાળી પરિવારો છે સદગત ગિરીશચંદ્ર પ્રભુના સ્મરણાર્થે ચરણાર્પિત તલસાના લીલા પ્રભુ તથા પરિવાર અને શ્રીમદ લાલચંદ્ર લવેનકેર યુએસએમાં સેવા આપનાર લોંગ આઇલેન્ડ યુએસએના શેઠ જીનાલ પ્રભુ તથા પરિવાર. આજના મીઠાઈ સ્વામી વાસનો લાભ લેનાર લંડનની ભક્તિ ટીમમાં સેવા આપનાર રામભ્યા કૌશિક પ્રભુ, શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટેસ્ટ લંડન સેન્ટર અને શ્રીમદ રાજચંદ્ર લવેનકેર લંડનમાં સેવા આપનાર તેમના ધર્મપત્ની પ્રીતિ પ્રભુ તથા પરિવારને આજે ચામર ભક્તિનો લાભ આપવામાં આવ્યો છે. નૂતન વર્ષના મંગલ દિને આપણામાં નવો ઉલ્લાસ, નવો ઉજાસ અને નવા આયામને આણનાર આપણા પૂજ્ય અને પ્રિય સદગુરુદેવને આત્માર્પિત નેમીજી આપણા સૌના અહોભાવની અભિવ્યક્તિરૂપ તિલક કરશે. वर्षाभिनंदन हो राज मंडली ने, नूतन वर्षाभिनंदन हो राज मंडली ने, गुरुराजना ओ नंदन रहजो हड़ी मड़ी ने, गुरुराजना ओ नंदन रहजो हड़ी मड़ी ने, ओ राज चरण वासी सौराज पथ प्रवासी, गुरुराज बोध प्राशी रहजो हड़ी मड़ी ने, नूतन वर्षाभिनंदन हो राज मंडली ने, आज्ञा स्वरदय न्यासी पराभक्ति ने प्रकाशी, कुगति कुबुद्धि विनाशी रहजो हड़ी मड़ी ने, नूतन वर्षाभिनंदन हो राज मंडली ने, सुविचार भेद हो पण नहीं प्रीति भेद हो क्षण, सदाचार भेद मापन रहजो हड़ी मड़ी ने, नूतन वर्षाभिनंदन हो राज मंडली ने, सत्संग गंग नाई सहजात्म स्वरूप ध्याई, करी चित शुद्धि भाई रहजो हड़ी मड़ी ने, नूतन वर्षाभिनंदन हो राज मंडली ने, आसहजानंद घननी आशीष शुद्ध मननी, प्राप्ति करो स्वधननी रहजो हड़ी मड़ी ने, नूतन वर्षाभिनंदन हो राज मंडली
રહેજો હળી મળીને. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. जयकार हो तुम्हारा स्वस्वागताभिवंदन. जयकार हो तुम्हारा स्वस्वागताभिवंदन. मारा मारा फिरा तू बीता मिथ्यात्व जीवन. पर हाथ कुछ न आया, पाया न आत्मदर्शन. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. पुण्योदय तुझे जब मिला वीतराग स्पर्शन. तब परम गुरु प्रतापे समझा स्व और परधन. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. स्व अर्थ धन तुम्हारा चैतन्य भाव पावन. जड़ भाव धन पराया, तज कर किया विशुद्ध मन. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. परग्नेय भिन्न केवल चिद ज्योति पिंड सोहम. सोहम की लौ लगाकर प्रविनष्ट क्षोभ मोहम. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. दबी चेतना प्रगटी जब निज क्षेत्र वर्ष नूतन. सहजात्म स्वरूप निष्ठित स्वतंत्र सहजानंद घन. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. जयकार हो तुम्हारा स्वस्वागताभिवंदन. चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन. આમ તો ગુરુ શિષ્યના પ્રેમથી સમૃદ્ધ ભક્તિની અનેક યશોગાથાઓ સદીઓથી દિવ્યતા રેલાવે છે. પણ તેમાં જ્યારે ગુરુ ગૌતમ સ્વામીની વીર પ્રત્યેની ભક્તિની વાત આવે ત્યારે તે દિવ્યતા પણ મીઠું મલકાય છે. પ્રભુની નિષ્કારણ કરુણાના તો આપણે સૌ હકદાર છીએ, પણ તેઓના કૃપાપાત્ર બનેલા ગૌતમ સ્વામીએ એવા તે કયા ગુણો ખીલવ્યા હશે જે એક વિતરાગીને પણ વહાલા लाग्યા. તો ચાલો જે દિવસે વીરના રાગી ગૌતમ સ્વયં વિતરાગી બન્યા તેવા તેમના કેવળ જ્ઞાન પ્રાપ્તિના શુભ અવસરે ગુણ જિજ્ઞાસા પ્રગટાવી આપણે પણ એ મન વાંછિત ફળદાતારના અંતરમાં પ્રવેશી આપણા ગુરુ પ્રત્યે શુદ્ધ ભક્તિ પ્રગટે તેવા મંગલ આશીષ પામીએ.
नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः हे अनंत लब्धि निधान स्वामी नमो नमः नमो नमः नमो नमः हे गुण वैभवना स्वामी गोयम नमो नमः नमो नमः नमो नमः हे अंतर्यामी शिव सुखधामी नमो नमः हे गुरु गौतम ज्ञानी प्रभु नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः हे विनय तड़ा भंडार गोयम नमो नमः नमो नमः नमो नमः हे अनंत लब्धि निधान न स्वामी नमो नमः नमो नमः नमो नमः शुद्ध भक्ति तड़ा भंडार गोयम नमो नमः हे गुण वैभवना स्वामी गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः हे द्वादशांगी रचनार गोयम नमो नमः नमो नमः नमो नमः जिन शासन ना शृंगार गोयम नमो नमः नमो नमः नमो नमः हे प्रेम स्वरूपी पूर्णानंदी नमो नमः हे गुरु गौतम ज्ञानी प्रभु नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः नमो नमः नमो नमः नमो नमः गोयम नमो नमः હૃદયમાં બસવીર રમે પરમ વિનય તણા ભંડાર. શ્રી ઉત્તરાધ્યયન સૂત્રમાં પ્રભુએ વિનયને ધર્મનું મૂળ કહી વર્ણવ્યો. તે જાણે ગૌતમને જ નજર સમક્ષ રાખીને વર્ણન ન કર્યું હોય. કારણ કે વિનયનું જીવતું જાગતું હરતું ફરતું શ્વાસ લેતું સ્વરૂપ એટલે ગોયમ. ગુરુના હૃદયમાં પ્રવેશવાની ચાવી, ગુરુને રીઝવવાનો અમોઘ ઉપાય એટલે વિનય ગુણ. કહેવાય છે કે સુપાત્ર જીવને જોઈને જ્ઞાનીની કરુણા એક્ટિવેટ થાય છે. જો ગ્રહણ કરનાર પાત્ર ઝૂકેલું હોય તો દિવ્ય પુરુષની ઈશ્વરી ઉર્જા સહેજે એ પાત્રમાં ભરાય છે. ગૌતમ માત્ર ભરાયા નહીં, છલકાયા.
એવા કે હજારો તેમના થકી પૂર્ણતા પામ્યા. તેઓ પોતાની વિદ્વત્તા અને લબ્ધિઓના કારણે નહીં, પણ પરમ વિનયને કારણે પ્રભુની પ્રતિકૃતિ બન્યા. જે દિવસથી પ્રભુનું શરણ લીધું તે દિવસથી જ જ્યાં પ્રભુનો શ્વાસ ત્યાં જ તેઓનો વાસ. આજ્ઞા સિવાય ભગવાનની એક પણ દેશના તેઓ ચૂક્યા નથી. પ્રભુ સમક્ષ નમ્ર બની ઉભડક આસને બેસતા. કોઈ પ્રશ્ન જાગે તો 4 જ્ઞાનના ધણી દ્વાદશાંગીના રચયિતા અત્યંત મેધાવી એવા ગૌતમ જાણે હું કંઈ જ જાણતો નથી એવી બાળક સમાન નિર્દોષતાથી પ્રભુની સર્વજ્ઞતા તરફ મીટ માંડતા. અત્યંત વિનયથી પ્રશ્ન પૂછી ભગવાન પાસે તેનું સમાધાન લેતા. શિષ્યરૂપી ઉપવનમાં ખીલેલું સૌથી સુંદર ગુલાબ જ્યારે અહંકાર ત્યાગી વિનમ્રતાથી મહેકે છે ત્યારે તેના માળીનો અહેતુક પ્રેમ સાર્થક થાય છે. એકવાર તેઓ ગૌચરી માટે આનંદ શ્રાવકના ઘેર પધાર્યા. અહોભાવ અને ભક્તિની હેલીએ ચઢેલા આનંદ શ્રાવકે ગૌતમ સ્વામીને પોતાના અવધિજ્ઞાન વિશે જણાવ્યું. જે ગૃહસ્થની ભૂમિકાએ અશક્ય લાગતા ગૌતમ સ્વામીએ તેઓના વચનને ખોટું માન્યું. પ્રભુ પાસે આ પ્રસંગ વર્ણવતા પ્રભુએ કહ્યું, આનંદ શ્રાવક સાચા છે, ગૌતમ તું ખોટો છે, માફી તો તારે માંગવી ઘટે. ત્યારે ક્ષણનોય વિલંબ કર્યા વિના તહત્તી ભંતે કહીને આનંદ શ્રાવકના ઘર તરફ પગલાં માંડ્યા. છઠના ઉપવાસી ગૌતમને ભગવાનનો પડ્યો બોલ ઝીલી આનંદ શ્રાવક પાસે પહોંચી માફી માંગી. આ પ્રસંગ બતાવે છે કે ગુરુ ગૌતમના હૃદયમાં પ્રભુ વીરનો કેવો અચિંત્ય મહિમા, આજ્ઞાનો કેવો અહોભાવ અને અનહદ પ્રેમ હતો. ભક્તિના વજ્રથી માન મતાગ્રહ રૂપી મોહ સ્તંભના તેઓએ ચૂરે ચૂરા કર્યા. પરમાત્માને ધ્યાવવાથી પરમાત્મા થવાય છે, પણ તે ધ્યાવન આત્મા સત્પુરુષના ચરણ કમળની વિનોયોપાસના વિના પ્રાપ્ત કરી શકતો નથી. એ નિર્ગ્રંથ ભગવાનનું સર્વોત્કૃષ્ટ વચનામૃત શ્રી ગૌતમ સ્વામીમાં જીવંત થતું અનુભવાય છે. અહો શ્રી ગૌતમ સ્વામી જેવી વિનય ભક્તિ અમને પણ હોજો કે જેથી શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રમાં દર્શાવેલ વિનય માર્ગનો મૂળ હેતુ અમે પણ સમજીએ, આદરીએ અને આત્મસિદ્ધિ પામીએ. વીર ચરણ પરમ સુખ છે જેનું, વીર જેનો ધબકાર. શ્રી ગૌતમ ગણધાર, શ્રી ગૌતમ ગણધાર. વિનય ભક્તિ માંગું તુમ જેવી, શ્રી ગૌતમ ગણધાર, શ્રી ગૌતમ ગણધાર. મારા તારણહાર. નિત અંતરમાં વીર પ્રભુના વેદાએ ઉપકાર. એવા અનંત
अनंत उपकार હું કાચી માટીની કાયા વીર મારો ઘડનાર વીર મારો ઘડનાર એવું જેનું અંતર ગાય એવું જેનું અંતર ગાય વીર નામ એક તાર શ્રી ગૌતમ ગણધાર મારા તારણહાર વીર ચરણ પરમ સુખ જેનું વીર જેનો ધબકાર શ્રી ગૌતમ ગણધાર શ્રી ગૌતમ ગણધાર मुक्ति वीण पण मुझने चाले चाले न तुझ वीणना चाले न तुझ वीणना मारा वीर मारा वीर मारा वीर मुक्ति वीण पण मुझने चाले चाले न तुझ वीणना चाले न तुझ वीणना सोहम श्वासे नाम छे वीरनु वीरज मारो प्राण वीरज मारो प्राण एवा जेना झंखे पड़ पड़ एवा जेना झंखे पड़ पड़ हृदय ना धबकार श्री गौतम गणधार श्री गौतम गणधार विनय भक्ति मांगू तुम सम श्री गौतम गणधार श्री गौतम गणधार सोहम श्वासे नाम वीरनु वीर वीर महावीर वीर महावीर वीर महावीर वीर सोहम श्वासे नाम छे वीरनु वीरज मारो प्राण वीरज मारो प्राण वीर चरण परम सुख जेनु वीर जेनो धबकार श्री गौतम गणधार मारा तारणहार विनय भक्ति मांगू तुम सम श्री गौतम गणधार श्री गौतम गणधार વીર ચરણ રિદ્ધિ મળી લબ્ધિ તણા ભંડાર
વિનયના સહજ ફળ રૂપે પ્રગટેલ લબ્ધિઓ ગુરુ ગૌતમના વ્યક્તિત્વનું વિશિષ્ટ પાસું ગણાય છે, જે સાંપ્રત સમાજમાં સૌથી વધુ પૂજાય છે. કહેવાય છે કે પરમાત્માની પ્રેમ સંપત્તિ સિવાય જેને બીજું કંઈ રૂચતું નથી, તે ભક્ત પાસે લબ્ધિઓ સિદ્ધિઓ તેમની ઈચ્છા કે પ્રયાસ વિના જ ચરણે આવી દાસી થઈ જાય છે. જે લબ્ધિઓની કામના સંસારી જીવ કરે છે, તેનાથી લોભાય છે, તે લબ્ધિઓ ગુરુ ગૌતમને મન એંઠવત હતી. જેઓને ગુરુના રાજીપા રૂપી દુર્લભ સંપત્તિ મળી ગઈ હોય, જેઓના અંતરમાં સદ્ગુરુના પરમ ઉપકારની વાંસળી નિરંતર વાગતી હોય, જેઓની સર્વોત્કૃષ્ટ અને એકમાત્ર આકાંક્ષા પ્રભુ વીરના ચરણ કમળ હોય, તેને બીજી કોઈ લબ્ધિઓનું શું મહાત્મ્ય. જેવું પ્રભુ વીર પાસે સાંભળ્યું કે પોતાની શક્તિથી શ્રી અષ્ટાપદ તીર્થની યાત્રા કરનાર એ જ ભવે મોક્ષે જાય, તો સૂર્યના કિરણો પકડી શ્રી અષ્ટાપદ ગિરી ચઢવા લબ્ધિનો ઉપયોગ ગૌતમ સ્વામીએ કર્યો ને યાત્રા કરી. એ પાછળનું પ્રબળ કારણ માત્ર ને માત્ર પ્રભુ વીરનું આકર્ષણ હતું. ભગવાન મોક્ષે જાય અને પોતે રહી જાય તો, એમ વિચારી સિદ્ધપુરીમાં પણ પ્રભુના ચરણે રહેવાનું રેઝર્વેશન બુક કરવા જ એ ભક્ત હૃદય પ્રેરાયું. વળી કોઈ જીવને પ્રભુ વીરનું શરણ પમાડવું હોય, કોઈની ડગતી શ્રદ્ધાને સ્થિર કરવી હોય, તે શુભાશયથી લબ્ધિનો ઉચિત ઉપયોગ પણ કર્યો છે. શ્રી અષ્ટાપદજી ચડતા ગુરુ ગૌતમના વિવેક ચક્ષુમાં પકડાયો કે 1500 તાપસ મુનિઓની મુક્તિની અભિલાષ સમ્યક હોવા છતાં તેઓના પુરુષાર્થની દિશા ઉલટી છે. અનંત કાળથી અનાથ થઈને ભટકતી આ 1500 ચેતનાને એક સમર્થ ગુરુની જરૂર છે. તેઓના વિપરીત પુરુષાર્થને જો સમ્યક દિશા નહીં મળે તો કોઈ વાર તેઓ સંસારની રાહ પણ વાલી કરે, અને માટે જ તેઓએ લબ્ધિના ઉપયોગથી અંગૂઠો બોળીને ખીરના પાત્રને અક્ષય બનાવ્યું. તાપસ મુનિઓને ખીરથી પારણું કરાવતા તેઓએ જાણે મોક્ષનું અમૃત પાયું. અલબત્ત તેઓની લબ્ધિ અને સિદ્ધિઓથી પ્રભાવિત થયેલા તાપસીઓએ જ્યારે ગુરુ ગૌતમનું શરણું યાચ્યું, ત્યારે પોતાના વહાલા પ્રભુનો મહિમા દ્રઢ કરાવતા તેઓએ કહ્યું કે તમને શરણ આપનાર સમર્થ પુરુષ તો મારા ગુરુ, મારા ભગવાન મહાવીર છે. હું તો માત્ર તેઓનો દીન દાસ છું. હું તો તમને તેમના સુધી પહોંચાડનાર નિમિત્ત માત્ર છું. અને પછી તો ગૌતમના મુખે વીર પ્રભુના ગુણ કીર્તનની એવી ગંગા વહી કે સમોસરણ સુધી પહોંચતા પહોંચતા બધા તાપસ મુનિઓ કેવળ જ્ઞાન પામે છે. અહો, તેમની દરેક લબ્ધિ માત્ર પ્રભુ વીરનો જ મહિમા ગાન કરતી હતી. આજના આ પાવન દિવસે આપણે પણ ગુરુ ગૌતમને પોકાર કરી લઈએ કે હે પ્રભુ, આપના સમકાલીન હોવાનું ભાગ્ય તો અમારું નહોતું કદાચ, પણ સમર્થ અને કરુણાળુ ગુરુનું શરણ તો અમને આ કળીકાળમાં પણ મળ્યું છે. આ પંચમ કાળમાં મહાવીરની અમને ખોટ નથી, પણ ગૌતમ જેવી ભક્તિ અને સમર્પણ અમે ક્યાંથી લાવીએ? આપ લબ્ધિતણા ભંડાર છો, તો આજે કૃપા કરી અમારા હૃદયમાં પણ ભક્તિની ખીરનું અમૃત સિંચી આપો કે જેથી આ પંચમ કાળને એના મહાવીરને યોગ્ય ગોયમ પણ મળી જાય, ગોયમ પણ મળી જાય. ગૌતમ સ્વામી, ઓ ગૌતમ સ્વામી, મુને હો જો ગુરુ ભક્તિ આપે સમી, કરું છું પ્રેમે વંદના, માંગુ છું આશીષ આપના. ગૌતમ સ્વામી, ઓ ગૌતમ સ્વામી,
मुने हो जो गुरु भक्ति आप समी करू छु प्रेमे वंदना मांगू छु आशीष आपना। संशय लઈને મહાવીર પ્રભુ પાસે આવ્યા આડંબર સાથે સમોવ શરણની લીલા જોઈને ગયું અભિમાન દૂરે દર્શન કરતા ચિત્તડા ઠરતા दर्शन करता चित्तड़ा ठरता नाथ रे करू છું प्रेमे वंदना करू છું आशीष आपना करू છું प्रेमे वंदना मांगू છું आशीष आपना। લબ્ધિઓ સ્પર્શી તમને અનેક ગણધર શ્રી ગૌતમ સ્વામી કામધેનુને કલ્પતરુ અચિંત્ય ચિંતામણી પદ પાવે જે કોઈ ગાશે ગુણગાન ભાવે જે કોઈ ગાશે ગુણગાન ભાવે નિધાન રે કરું છું પ્રેમે વંદના માંગુ છું આશીષ આપના હું કરું છું પ્રેમે વંદના માંગુ છું આશીષ આપના। ગૌતમ સ્વામી ઓ ગૌતમ સ્વામી ગૌતમ સ્વામી ઓ ગૌતમ સ્વામી મુને હો જો ગુરુ ભક્તિ આપ સમી મુને હો જો ગુરુ ભક્તિ આપ સમી કરું છું પ્રેમે વંદના માંગુ છું આશીષ આપના હું કરું છું પ્રેમે વંદના માંગુ છું આશીષ આપના। પ્રીતિ પ્રતીતિ વીરની શુદ્ધ ભક્તિ તણા ભંડાર કેવળ નિર્વિકાર છતાં પરબ્રહ્મ પ્રેમમય પરાભક્તિને વશ છે એ વાત અનુભવથી જાણી અને માણી છે ગુરુ ગૌતમે। ગૌતમ સ્વામીને ભગવાન જ સદ્ગુરુ રૂપે ફળ્યા પણ તેઓના અંતરમાં પ્રત્યક્ષ સદ્ગુરુનો મહિમા એવો અનન્ય હતો કે કેવળ જ્ઞાન પામ્યા પછી આજે પણ તેઓ પ્રભુ વીરના શિષ્ય તરીકે ઓળખાય છે। ગૌતમના અંતરપટ પર પ્રભુ વીરના દિવ્ય સ્વરૂપની એવી તો ઓળખાણ અંકિત થયેલી કે તેઓના હૃદયમાં નિરંતર પ્રીતિ અને પ્રતીતિના ઉભરા આવતા। પ્રભુનું નિર્દોષ સ્વરૂપ ગોયમને એવું તો ભાવ વિભોર બનાવતું કે લાખ પ્રયત્ન પછી પણ ન મળે તેવી પ્રેમ સમાધિમાં તેઓ નિરંતર ઝૂલતા। પ્રભુ વીરના અનંતા ઉપકારો એ એવા ઊંડાણથી વેદતા
કે તેના ગુણ કીર્તનમાં એ તાજા ઉપકારોની સુગંધ અન્યને પણ લોભાવતી. ત્રિપદીનું દાન પામીને સમસ્ત દ્વાદશાંગીની રચના કરનાર ગુરુ ગૌતમ સ્વામીએ વીરના સિદ્ધાંતોથી અધિક આ જગતને કંઈ જ આપ્યું નથી, અને એમાં જ એમની વિતરાગ ભક્તિ સ્પષ્ટ ઝળકે છે. જેઓ સ્વયં એક ઉત્તમ શિષ્ય બની શક્યા, તેઓ જ ગણનાયક રૂપે પ્રથમ ગણધર બની ગુરુ રૂપે પૂજાયા. કેવળ જ્ઞાન પામવા આડે તેઓનો વિતરાગી પ્રત્યેનો તીવ્ર રાગ છે તેવું સ્વયં તીર્થંકર પ્રભુ વીરના મુખે સાંભળ્યા છતાં મુક્તિથી અધિક ભક્તિ તેઓના અંતરમાં વસી. કલ્પના કરીએ કે વીરના એ મનોહર મુખડાની એવી તે કેવી માયા હશે કે તેની સામે કેવળ જ્ઞાન પણ તેમને ફિક્કું લાગ્યું હશે. વીરના ચરણમાં એવી તે કેવી સિક્યોરિટી તેમને ભાસી કે સિદ્ધપદનું સુખ તેમને વામણું લાગ્યું હશે. વીરના મુખે હે ગોયમ એ રણકાર એમને કેટલો પ્રિય લાગ્યો હશે કે એક અખંડ ઓમકારનો નાદ પણ તેમને આકર્ષી ન શક્યો. પ્રશસ્ત પુરુષ પ્રત્યેનો તીવ્ર રાગ ભલે તેમને પૂર્ણ દશામાં બાધક બન્યો, પણ એ જ પ્રશસ્ત રાગ તેમને એક પૂર્ણ ભક્તનું બિરુદ અપાવી ગયો, અનંતા પ્રભુ પ્રેમીઓનો આદર્શ બનાવી ગયો. અંતે એ અખંડ રાગને વિતરાગીની કરુણાએ જ તોડ્યો. પોતાને અનહદ અને નિષ્કામ પ્રેમ કરનાર ભક્તને પ્રભુ ભવાટવીમાં રખડતો કેમ જોઈ શકે? અને માટે જ નિર્વાણ સમયે તેમને પોતાનાથી દૂર કર્યો. સિદ્ધાંતથી ભલે એમ કહેવાય કે ગુરુ ગૌતમ રાગ છોડી સ્વયં વિતરાગ થયા, પણ કદાચ ગૌતમના ભક્ત હૃદયને પૂછો તો એ કહેશે, કેવળ વીર જિનેશનું અખંડ વર્ત્યું ધ્યાન, વિલીન થયો હું વીરમાં, પ્રગટ્યું કેવળ જ્ઞાન, પ્રગટ્યું કેવળ જ્ઞાન. મારા સાહેબ વાલા વ્યારે પધાર્યા રે, મારો સાહેબ છે અલબેલો સાજણ રે, ઓ મારો સાહેબ અલબેલો સાજણ રે, મારા સાહેબ વાલા વ્યારે પધાર્યા રે, મારો સાહેબ છે અલબેલો સાજણ રે, ઓ મારો સાહેબ અલબેલો સાજણ રે. ઓ સાહેબ રે, ઓ સાહેબ રે, તારા દર્શનીએ મન મોહ્યું, મેં તો પલમાં ચિતડું ખોયું, મને રંગ તમારો લાગ્યો. ઓ સાહેબ રે, ગુરુ ગૌતમ સ્વામી વાલા, મારું પલમાં ચિતડું ખોયું, મને રંગ તમારો લાગ્યો, મને રંગ તમારો લાગ્યો. ઓ સાહેબ રે, ગુરુ ગૌતમ સ્વામી દે, ઓ સાહેબ રે, તારા ભક્તો ગુણ લાગાતા, એના હૈયે હરખ ન માતા, મને રંગ તમારો લાગ્યો, મને રંગ તમારો લાગ્યો. સાહેબ ચરણ ઉપાસી હો,
चरण उपासी थो आत्म देश नवासी हे थो आत्म देश नवासी मन रंग तमारो लाग्यो मन रंग तमारो लाग्यो ओ साहिब रे साहिब रे तारा दर्शन ये मन मोह्यूं मैं तो पल मां चितड़ू खोयूं मन रंग तमारो लाग्यो मन रंग तमारो लाग्यो मन रंग तमारो लाग्यो मन रंग तमारो लाग्यो श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम श्री गौतमाय ओम श्री गणधराय ओम श्री गुरुवराय नमो नमः ओम श्री गौतमाय ओम श्री गणधराय ओम श्री गुरुवराय नमो नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम ह्रीं श्री अरिहंतु वजाय गौतम स्वामी ने नमः ओम श्री गौतमाय ओम श्री गणधराय ओम श्री गुरुवराय नमो नमः ओम श्री गौतमाय ओम श्री गणधराय ओम श्री गुरुवराय नमो नमः आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान रे ओम श्री गौतमाय ओम श्री गणधराय ओम श्री सर्वज्ञाय नमो नमः ओम श्री गौतमाय ओम श्री गणधराय ओम श्री सर्वज्ञाय नमो नमः आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लह गौतम केवल ज्ञान रे आत्म भाव न भावता लय गौतम केवल ज्ञान
सर्वज्ञाय नमो नमः। ओम श्री गौतमाय, ओम श्री गणधराय, ओम श्री सर्वज्ञाय नमो नमः। ओम श्री गौतमाय, ओम श्री गणधराय, ओम श्री सर्वज्ञाय नमो नमः। ओम श्री गौतमाय, ओम श्री गणधराय, ओम श्री सर्वज्ञाय नमो नमः। आत्म भावना भावतालय गौतम केवल ज्ञान रे। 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 ओम श्री गौतमाय, ओम श्री गणधराय, ओम श्री सर्वज्ञाय नमो नमः। ओम श्री गौतमाय, ओम श्री गणधराय, ओम श्री सर्वज्ञाय नमो नमः। आत्म भावना भावतालय गौतम केवल ज्ञान रे। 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 હે કળિકાળ કલ્પતરુ, ગુરુ ગૌતમ સ્વામીની ભક્તિનો સ્પર્શ પામી અમે પણ ગોયમ બનવાની યાત્રા પર પ્રયાણ કરીએ. ગુરુ ગૌતમ સ્વામીને પ્રભુ વીર પસંદ હતા. પ્રભુ વીરને જે પસંદ તે તેમને પસંદ. પ્રભુ વીરને જે વ્યક્તિ પસંદ તે તેમને પસંદ. પ્રભુ વીર તેઓ માટે તેમના સર્વસ્વ હતા. મને પણ એવી પ્રેમ ભક્તિ, વિનય ભક્તિ, સેવા ભક્તિ, આજ્ઞા ભક્તિ, ગુરુ ભક્તિ, શુદ્ધ ભક્તિ હોજો. પ્રસંગે પ્રસંગે, કાર્યે કાર્યે, ક્ષણે ક્ષણે, સમય સમય આ દાસને આપ સિવાય બીજું કોઈ રટણ ના હો એટલું માંગુ છું. તે સફળ થાઓ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
गुरु गौतम स्वामी जेवी गुरु भक्ति हो जो। गुरु भक्ति से लहे तीर्थपति पद, शास्त्र में विस्तार है। तीर्थंकर पद, हरियंत पद, सर्वज्ञ पद, गुरु भक्ति थी કેટલું સરળ છે। આપણે જાણીએ છીએ કે જીપીએસ ખાલી માર્ગ દેખાડી શકે, ઇટ કેનોટ ડ્રાઈવ અસ ધેર। માર્ગ દેખાડી શકે, શોર્ટકટ્સ દેખાડી શકે, પરંતુ પ્રભુ વીર જેવા ગુરુ હોય ને તો ગાડી આપોઆપ જાણે ચાલતી હોય એવી અનુભવ। ગુરુરાજ જેવા જો ગુરુ મળે તો કાર્ય સિદ્ધ થાય એની પણ ઉતાવળ ના રહે। મુક્તિથી અધિક ભક્તિ જેમના મનમાં વસી। મારો તો દરરોજનો આ જાપ છે, ગુરુ ભક્તિ જેવી, ગુરુ ગૌતમ સ્વામી જેવી ગુરુ ભક્તિ મને આપો પ્રભુ। કાર્યક્રમ તો આવશે ને કાર્યક્રમ તો જશે, કાર્યક્રમ થતા રહેશે, પણ મારા અંતરમાં એ વિનય ઉપાસના જે વચનામૃતમાં કહ્યું છે, જે વિનય માર્ગનો મૂળ હેતુ સમજ્યા વિના કાર્ય સિદ્ધિ શક્ય નથી। નાની નાની ખિસકોલીને વાંદરાની જેમ આપણે કાલથી જોડાઈ જશું। શ્રી ધરમપુર તીર્થ મહાવીર પ્રાસાદે अंजन शलाका प्रतिष्ठा अष्टानिका महोत्सव सेवा। हनुमान जेवी तो हमारी शक्ति नहीं प्रभु, पण जेम नाना नाना वानरो खिसकोलीओ पण आ महाकाम में जोड़ाई गया था अने पोतानी शक्ति भक्ति पूर्वक अर्पण करी हती। आ महाकाम अमे बाह्य क्षेत्र में तो करिए कि जेथी अंतरना क्षेत्र में दीवड़ो थाय। नूतन वर्षाभिनंदन। भक्ति थी मारो भगवान क्या खुश थवानो छे। चेतन तुम्हें सदा हो नूतन वर्षाभिनंदन। જ્યારે તું સ્વધનની પ્રાપ્તિ કરશે ત્યારે મારું કાર્ય સફળ થયું ગણાશે। એવી પ્રભુના અંતરમાં જે ભાવના, એવું કેવલ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન। પણ એ પહેલા કેવલ પ્રભુમાં ધ્યાન, આટલું તો કરીએ। બહારમાં પણ એવું વાતાવરણ સર્જે કે કેવલ પ્રભુનું ધ્યાન રહે। Life is like a game of cards. પત્તાનો ખેલ, પાનાનો ખેલ. Life is like a game of cards. અને જીવનની સાર્થકતા એમાં જ રહી છે કે જે પત્તા મળે એમાં જીતીને બતાડ। Life is all about how you play your cards. Why game of cards? So once the dealer shuffles the deck of cards and deals, पता आपे, the player has no control over it. The player has no control. સત્યોદ રમ્ય છે એમ સમજો ને।
ડીલ કરતા પહેલાં નેમીજી જેવા હોય તો બધા સરખા ગોઠવીને મૂકી દે. પણ વન્સ ડીલ થાય પછી યુ હેવ નો કંટ્રોલ ઓવર ધ કાર્ડ્સ. સિમિલરલી કર્મનો ઉદય થાય, પ્રારબ્ધનો ઉદય થાય, you have no control over it. Now the only choice is how to play it well. No choice where to be born, to whom to be born. No choice. એક વાર પ્રારબ્ધનો ઉદય થયો, no choice. But the success is in how you play well. Every play, situation changes. દરેક દાવ પર સિચ્યુએશન ચેન્જીસ. સી, પાના રમતા પહેલાં જેને પ્રી હેન્ડ નક્કી કર્યું હોય કે હું આ ઉતરીશ, પણ 3 જણ ઉતરે અને નક્કી કરેલું ઉતરશે, કોઈ ફેલ બી જશે. યુ કાન્ટ પ્લાન. છેલ્લા માણસનું પત્તું ઉતરાય પછી પ્રેઝન્ટ મોમેન્ટ આવે. તમે નક્કી કર્યું હોય કે આ હું કાપીશ જ, પણ તમારા પાર્ટનરનો જ એકો હતો, આમ બી તમારો જ હાથ હતો, તમે હુકમ બગાડી. એવરી પ્લે સિચ્યુએશન ચેન્જીસ, ઇન્સિડન્ટ ચેન્જીસ, ઇવેન્ટ્સ ચેન્જ. You have to know how to play well. હુકમનો એકો બાદશાહ રાની ગુલ્લો છે. શું લાગે છે, કોટ ચડવાનું? 200 બી છે. એકો બાદશાહ રાની ગુલ્લો 200. આમ સીધા સમજો લાલ હુકમ છે અને આમ પહેલા 5 પત્તા તમને જે મળે એમાં લાલનો એકો, લાલનો બાદશાહ રાની ગુલ્લો ને 200. તમારા મોઢા પર ખબર પડી જાય, બોલો નહીં તો પણ બીજા 3 રંગના બે પત્તા છે. સામેવાળી ટીમ પાસે બીજા 3 કલરના એકા છે, 3 કલરના બાદશાહ છે. જોતામાં 6 હાથ કરી લીધા એ લોકોએ. હા, તારા એકો બાદશાહ રાની ગુલ્લો 200. કોણ એવું ન બને એ તમને કોટ ચડાવી જાય. You have no control. You don't have control over weather. You don't have control. You don't have control over traffic jam. Traffic jam ઉપર ક્યાં કંટ્રોલ છે? You don't have control over others' behavior. આ પાછો ડાઉન થઈ ગયો, પાછા આંખમાં આંસુ આવી ગયા, કેમ આવું કરતો હશે? But you don't have any control. પેલો કેમ એને કેમ આ પત્તા આવ્યા અને એને કેમ આ પત્તા ઉતાર્યા. You have no control. That's why I say life is like a game of cards. છતાં કેટલાક લોકો મોજ કરતા હોય, 4 કોટ પહેરીને પાછા છૂટા પડે તો બી હસતા હોય, અને કેટલાકને પાછા 4 કોટ ચડાવ્યા પછી થાય કે જરાક બરાબર રમ્યા હોત ને તો આ 5મો બી ચડત, એમાં રડતો હોય. You need to exercise the choice of thoughts. પહેલા તો નક્કી કરો, you want to drown in the ocean of life or you want to swim across. ડૂબવું છે ભવસાગરમાં કે તરી જવું છે? તરતા પુરુષ તો મળ્યા છે, તિન્નાનમ તાર્યાનમ મળ્યા છે. મદદ જોઈએ એટલી તને મળશે, પણ તું પેલા નક્કી કર તારે આ ભવ દ્વારા ડૂબવું છે કે તરવું છે. અને જો તને તરવું હોય તો યુ હેવ ટુ એક્સરસાઇઝ ધ ચોઇસ યુ હેવ. યુ હેવ નો ચોઇસ ઇન વોટ કાર્ડ્સ યુ ગેટ. You have no choice in what other players play. No choice. But you have a choice in what you want to play. Meaning, you have a choice of thought
ઇમોશન, ફિલિંગ એન્ડ રિસ્પોન્સ. આટલું જ છે તમારી પાસે. વોટ ટુ થિંક, હાઉ ટુ ફીલ એન્ડ હાઉ ટુ રિસ્પોન્ડ. આટલી ચોઈસ છે તમારી પાસે, બાકી કોઈ ચોઈસ નથી. આમ જુઓ તો 3 કે 6 જેટલા રમતા હોય એટલા, એ કોઈ ઉપર એમાં બી બ્લેક ક્વીન રમે ને પેલો ગાંડો પોઈન્ટ આગળ વધી જાય ને આપણે પાછા એના ડબલ પાર્ટનર નીકળીએ ત્યારે તો થયું કે એના કારણે આપણી નૈયા ડૂબવાની. એના કારણે જેવું કાંઈ છે જ નહીં. તારા જ કારણે તું ડૂબે, તારા જ કારણે તું તરે. અષ્ટાનિકા પ્રતિષ્ઠા મહોત્સવમાં એક નિયમ છે, યુ કેન નોટ ડિપિક્ટ એની ઉપસર્ગ. આપણે તો અમુક ભગવાનોના ઉપસર્ગો બી ખબર છે, ઋષભદેવ ભગવાનનું, પરિસવ વગેરે, પાર્શ્વનાથ ભગવાનનો, મહાવીર સ્વામી ભગવાનનો. અને આ તો મહાવીર પ્રસાદ છે, મૂળનાયક શ્રી મહાવીર સ્વામી છે. તો આપણે તો ઘણું ખબર છે ઉપસર્ગ. ચંડકૌશિક તો લઈને સંગમદેવના ઉપસર્ગને કેટલા બધા. પણ નિયમ છે અષ્ટાનિકા મહોત્સવમાં, યુ કેન નોટ ડિપિક્ટ. એટલે કેવલ જ્ઞાન, નિર્વાણ, કલ્યાણક સાથે હશે. બિકોઝ યુ કેન નોટ ડિપિક્ટ દુઃખ. પ્રભુના અંતરમાં તો દુઃખ હતું જ નહીં, સુખ જ હતું. પણ વેન વી ડિસ્ક્રાઇબ ધ હોલ ઉપસર્ગ, આપણા આંખમાં આંસુ આવી જાય. આંસુ તો તમે ઘરે તિજોરીમાં મૂકી અને પેલા ઓર્નામેન્ટ્સ લઈ આવજો. નો આંસુ, ઓનલી ખુશી, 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 ખુશી. તમારે ઇન્ટ્રોસ્પેક્શન કરવું હોય, પશ્ચાતાપ કરવું હોય તો 24મી પહેલા કરી લેજો. 24મી પછી ઓનલી ગ્રેટિટ્યુડ. Not even sorry. Not even please. Only thank you નો 8 દિવસનો પર્વ. તો અમે કેટલી કોશિશ કરી સમજાવવાની કે અમે ઉપસર્ગ એ રીતે બતાવશું કે જેમાં આત્મસ્થિરતા જ બતાવવામાં આવે. તો કે તો બી સામાન્ય માણસને તો ભગવાનને ખીલા ટોકાયા, ભગવાનના ચરણોમાં ખીર રંધાય. કેટલું દુઃખ છે બાપા. આપણે દીક્ષા કાંઈ લેવી નથી, આપણે દીક્ષા લેવી નથી. ભગવાને દીક્ષા લીધી પછી કેટલું દુઃખ પડ્યું. આવો એક મેસેજ અંદર જાય એટલે નોટ અલાઉડ ટુ ડિપિક્ટ એની ઉપસર્ગ ઇન અષ્ટાનિકા પ્રતિષ્ઠા મહોત્સવ. એની પાછળનું રહસ્ય બી સમજાય છે કે દીક્ષા પછી બધું શાંત થશે. 4 દિવસ નાચજો, જેટલું નાચવું હોય, જેટલું નાચવું હોય, જેટલી શક્તિ હોય એટલી. પણ જેવું ભગવાનનો દીક્ષા કલ્યાણક આવશે, આખું વાતાવરણ શાંત થઈ જશે, વૈરાગ્ય પૂર્ણ થઈ જશે. શુદ્ધતાની પૂર્ણતા ને શુદ્ધતાની અખંડિતતા તરફ જવાનું આવશે. એટલે અમે તો દરરોજ આ 6-8 કલાક બેસતા હોય છે એમાં. એટલે આમ એમ લાગે છે કે મહાવીર પ્રભુના યુગમાં જ છે હમણાં, એવું લાગે છે મેન્ટલી. So you need to exercise because life is like a garden. You will reap what you will sow. So be very alert in what you sow. You want to sow weeds કે roses. અહીંયા તો જવાબ આપી શકો અને મને સંભળાશે પણ. If you want roses, તો એના seeds અલગ છે. If you want to sow weeds, તો એના seeds અલગ છે. તમે આવી નેગેટિવિટી રાખી અને આત્મપ્રાપ્તિની આશા નહીં રાખતા. યુ આર સોઈંગ વીડ્સ, સો તમને વીડ્સની જ પ્રાપ્તિ થશે. તમે લાખ ચમત્કારની અપેક્ષા રાખશો તો બી આવા વિચારો, ઇફ યુ ચૂઝ, આવા ચૂઝ.
અમે એક રાતના ગઈકાલે 12 સવા 12 એક બીજો, આજે તો બધા ફોર્મ્સ આવી ઓનલાઈન તો મુકાઈ ગયા હશે, તો એની અંદર કેટલી સેવા મૂકી છે? 12 સેવા મૂકી છે. તમને જે યોગ્ય લાગે યુ હેવ ટુ જસ્ટ સ્ટીક. તમને યાદ કરીને લખવાનું ઇટ ઇઝ નોટ પોસિબલ. તમને ખબર જ નથી શું કાર્યો છે. તો 12 સેવાઓ લખી હશે. તમને જેમાં જેમાં સેવા આપવી હોય તેમાં ટીક કરજો. ધનની નથી, તન મનની છે. તો તન મનની સેવા માટે 12 આપ્યું છે અને કંઈક લાભ વગેરે બધું 15મીએ મુકાશે. થોડા મહોત્સવના થોડા લાભ બાકી છે. તો એ એકદમ મોટાથી એકદમ નાના નાના બધા લાભ 15મી નવેમ્બર સુધી મુકાશે. Means last lav will be of 5,000 rupees also, but you can be a part of the whole thing. You don't need to be Hanuman 5 crore. You can be a squirrel 5,000. But that's not important. What I want to say is કે 12 સેવા સોમવારથી શરૂ થશે ને આખું સેવા યજ્ઞ. તો સોમવારથી શરૂ થશે. જેટલા આશ્રમમાં હશે તો જોડાઈ જશે. આખું સ્કેડ્યુલ બદલી દીધું છે. હા, હજી બોલાવવાનું છે કે હા. તો 9:30 થી 10:15 સત્સંગ, 10:30 થી સેવા, અને હજી બધું એલોટ થતા વાર લાગશે. એટલે 10:30 બધું યોગા બી રહેશે. તમારું તે વખતે સવારના ન હોય તો યોગાભ્યાસ કરજો, અને નહીં તો અયોગની જ સાધના કરજો, સેવા. અને પછી રાતના 7:30 થી 8:30 આપણે પહેલાં તો સામૂહિક જાપ કરશું 15 મિનિટ, સામૂહિક કરશું. અને પછી થોડું સત્સંગ કે પરાવર્તના. હું આવી ન શક્યો, કોઈ સેવામાં એકદમ બિઝી હોય તો કીર્તન ચાલશે, અને હું આવીશ તો પાછું કંઈ સત્સંગ કરશું. સો આખું સ્કેડ્યુલ એ રીતે બન્યું છે. 10 વાગે નહીં, 9:30 કે 10:30 તો તમે ઓફિસ પહોંચી જાઓ તમારી સેવા. 12 ડિપાર્ટમેન્ટ્સ બધું ગઈકાલે અમારું થઈ ગયું, અને પછી ફોર્મમાં પણ મુકાઈ ગયું, ને આજે તો મુકાઈ ગયા. પાછા જઈને પહેલાં ટીક કરીને મૂકજો તો સોમવારે મળતું થશે તમને સેવા. મેં ગઈકાલે એક બીજો ડિપાર્ટમેન્ટ મેં કીધું એક ડિપાર્ટમેન્ટ 13મું ખોલ. એ બધા કહે ના 13મું 13 નંબર ઇઝ નોટ ગુડ. આઈ અન્ડરસ્ટેન્ડ. પણ બધું સાંભળો તો ખરું કયો ડિપાર્ટમેન્ટ છે. તો ધીસ ઇઝ કમેન્ટ ડિપાર્ટમેન્ટ. કોમેન્ટ્સ પાસ કરવાની કે આ 3 દિવસથી સેમ કલરનું જ પહેરે છે આ બેન નવું લઈ આવ્યા લાગે છે મુંબઈ જઈને. આ બેન જે પહેરે છે ને એ તો પેલીના લગ્નમાં પહેર્યું હતું. એટલે એવો એક ડિપાર્ટમેન્ટ. પછી એ લોકોએ ના પાડી કે હવે કંઈ નહીં થાય, એટલે પછી છોડી દીધું. એ લોકો કીધું 12:30 આ ડિપાર્ટમેન્ટ ક્યાં ખોલો તમે? બધું આટલું બધો પુરુષાર્થ જીવ કરતો હોય. તમે મુંબઈના કોઈ બી સ્ટોરમાં જાઓ અને તમે કહો કે જરા ભારે કપડાં બતાવો ને, એટલે પહેલા કહેશે ધરમપુર અષ્ટાનિકા પ્રતિષ્ઠામાં છે. આ સાચો પ્રસંગ છે. અને પછી એ પણ કહેશે કે પેલા રૂપાબેને આ લીધેલું, ને પેલા મીનાક્ષીબેને આ લીધેલું, ને કિરણબેન આ બુક કરી ગયા છે. એ આખો રિપોર્ટ આપશે તમને. એટલે તમને બહુ ઇઝી પડશે ચૂઝ કરવાનું. એ કરજો, તમારો ઉલ્લાસ હોય તો કરજો, કાંઈ વાંધો નથી. પણ મેં કીધું ને, ગર્વ શ્રીમંત કરતા ઉર્મી શ્રીમંત બન. એટલીસ્ટ ફોર મી, કપડા ડઝ નોટ ગીવ મી ઉલ્લાસ ઓર ઉદાસપણું. સો આઈ ડોન્ટ કેર. પણ ઇફ ઇટ ઇઝ હેલ્પિંગ યુ, પ્લીઝ ડુ. જો જરીના કપડાં પહેરીને તમને ઉલ્લાસ વધતો હોય તો પ્લીઝ ડુ. બિકોઝ મને ઉલ્લાસ તો જોઈએ જ, મને નથી થતું. એટલે મેં પૂછ્યું હતું ને કે આપણે બી કંઈક કરાવવાનું. બિકોઝ કંઈક એવું હોય છે અંજન શાલાકા વખતે કંઈક અમારે પણ રેશમી પહેરવું પડે ને એવું બધું કંઈક વિધિ છે. કાલે પરમ દિવસે વિધિકાર આવવાના છે આખા દિવસ. તો બધું મને કહેજો, મારી પાસે કાંઈ છે નહીં. તો હું પણ એક દિવસ મુંબઈ જઈ આવું, કે દિલ્હી સારા મળતા હોય તો દિલ્હી જઈ આવો, કલકત્તા સારા મળતા હોય તો કલકત્તા જઈ આવો. કારણ કે હવે હું તો સોમવારથી થોડો ફ્રી થાઉં છું. બધું જે ડિસિઝન્સ લેવાના તે બધું થઈ જશે. સો યુ ચૂઝ.
તમને ગુલાબ જોઈતા હોય તો ગુલાબના સીડ્સ એટલે શું એ સમજો પહેલા. Because negativity is like quicksand. The more you harbor negativity, negative thoughts or negative feelings, you start sinking. દરેક વિચાર તમારી એનર્જી લઈ જશે, એક વિચાર. So you decide. External can't change. Internal can change. If the internal changes, you can cope up with the external. Very simple. આ કેમ આમ કરે છે, આ કેમ આમ નથી કરતું, આ બધું. પણ external you can't change. It's the script is predestined. Internal can change. And then you can cope up with the external. Very simple. Accept, embrace, and you'll be the master of your life. So when you demand for a New Year's message, I mostly have the youngsters in my mind. જો કે તમારું ન્યૂ યર તો 1st જાન્યુઆરી છે, બસ 1st જાન્યુઆરી તો ધમાલ છે. સવારના 5:30 દ્વાર ઉદ્ઘાટન છે. 1st જાન્યુઆરી અને ભવ્ય ચૈત્યવંદન, સામૂહિક ચૈત્યવંદન, અષ્ટપ્રકારી પૂજા, ચૈત્યવંદન એ રહેશે. અને ત્યારથી જ ગેટથી જ આચાર્યશ્રી વગેરે વિદાય લેશે, કારણ કે એ લોકોને અનાસક્ત રહેવાનું હોય. તો કે પ્રતિષ્ઠા થઈ ગઈ, હવે અમારે ન આરામ કરવો છે, ન અમારે તમારી આપતા સોગતા જોઈએ છે, તમારો વિનય વૈયાવત જોઈએ છે, અમારું કામ પૂરું, અમે વિદાય લઈએ. એટલે ત્યાંથી જ પહેલાં આચાર્યશ્રી અને મુનિગણને વિદાય આપવાનું થશે. પછી આમ તો તિથિ છે પહેલી, મારા ભાઈએ કીધું, અરે ભાઈ 1st તિથિ આવે. તો મેં કીધું સો વોટ, એને આટલી જ ચિંતા છે, એ કિચનમાં છે ને, એને આટલી જ ચિંતા છે. એમાં નેમી કે આ એ દિવસે તો 9 મીઠાઈ રાખવાનો રિવાજ છે. 9 મીઠાઈ, એટલે નાના નાના ટુકડા. સપનાબેન આટલા મોટા નહીં. આવો તો કોઈ સજેસ્ટ કર્યું કે આ ઉલ્લાસ આ રીતે પ્રગટ, હવે જે એ લોકોની બનશે એવું કરશે. નાના નાના ટુકડા ખાજો પાછા, ગોળધાણામાં જેટલા ખાઓ એટલા જ. ઉલ્લાસ હું તો ઊભો કરું છું. હવે આપણે શું નક્કી કરશું અને શું કરશું? તો એક કામ કરજે, એક જ મીઠાઈના 7 કલર બનાવી દેજે, એટલે પછી બધી મોઢામાં મૂકવાની પણ આવે એક મોટો ગાંગડો જ. ફાઇન. અને એના પછી નૈવેદ્ય ઉત્સવ રહેશે. ક્ષત્રિય કુંડ કહેવાય હવે કે હજી ક્ષત્રિય કુંડ ચાલશે? ભગવાન નિર્વાણ પામ્યા પછી બી ક્ષત્રિય કુંડ, ભલે જે બી તંબુ, જે બી માકી કે તંબુ, એમાં આપણે નૈવેદ્ય ઉત્સવ, ધજાના દર્શન કરવા ચોથની જેમ ધજાના દર્શન કરી અને નૈવેદ્ય દર્શન, અને પછી બહુમાન વિધિ રહેશે, અને પછી છૂટા. એ દિવસે જો કે બધું ભવ્ય ભક્તિ બધું બી છે, પણ એ બધું તો હવે બોલશે એ લોકો. 31મી એ બી છે, પણ કયા આપણું પુલક થોડી ઓછો થવાનું છે. તો મારું કહેવું હતું કે આમ તો 1st જાન્યુઆરી તમારામાં, પણ એ દિવસે કોઈ મેસેજ મળવાનું નથી. હા, મીઠાઈઓ ચિક્કાર મળશે. 108 મીઠાઈ પ્રભુને ધરવાના છે, 108. એટલે હમણાં જ તમે સમજી લો, તમારો 1st જાન્યુઆરીનો મેસેજ આજે જ ફ્યુઝન. ગુરુ ગૌતમ સ્વામી જેવું બનવું છે. A life which is like a game of cards, or say like a garden. You want to be successful. You want some baby steps. So let's go. You want to go according to the COVID style? COVID style you know, right? Param Krupalu Devna નામ ઉપરથી 5 P's again. 5 P's. એકદમ સંક્ષેપમાં, મારી પાસે ટાઈમ નથી એટલે એકદમ સંક્ષેપમાં 5 P's. But these are the baby steps you can start from today. 5 P
P's. Okay, number one, priority. If the why, W-H-Y, if the why is clear, then what and how is easy. Why you want to attend the APM? Ashtanika. अभी तो अंजन शलाका प्रतिष्ठा अष्टानिका महोत्सव. Why you want to attend? If that is clear, if the purpose is clear, then what I need to do and how I need to do is easy. You are confused in how and what, how and what you are confused in how to do and what to do because you are not clear about why. Why are you here? For sensual pleasures? For spiritual pleasures? Why are you here? If the why is not clear, you are always going to remain confused in what and how. શું સાધના કરવાની, શું કરવાનું, શું સાધના કરવાનું, બસ આનંદમાં રહેવાનું અહીંયા, બીજું શું. ગોપીઓને પૂછો તમે શું સાધના કરતા હતા વૃંદાવનમાં, તો કે બસ કૃષ્ણને અનુભવતા હતા, બીજું શું સાધના કરવાની. But if the why is clear, then what and how is not a problem. So I said yesterday also, God pinches us many times. And pinch is painful, huh? Pinch yourself and see. Not very painful. Now pinch your neighbor and see. See. એવું થાય જ. When someone pinches us, ભલે કે નહીં આમ પ્રેમથી આમ કરે અલ કરીને કરે તો બી પેલો રડવા લાગી જાય. Pinching does become painful. But God does it not to punish you. And of course not torture you. He's not a Rakshasi, Bhagwan. So torture not karto tane. Dukh par dukh. Deje dukhda ganine. I never like to sing that line. વ્યવહારમાં ગવાય છે અને પ્રસંગે ગાવું પડે છે તો હું ચૂપ થઈ જાઉં કે હું તો નહીં જ ગાઉં. આ સિંગરને ગાવું હોય તો ગાય. દેજે દુખડા ગણીને તું એનો બોસ લાગે છે ભગવાન. શું દુખડા ગણીને પિંચ જેટલું કરવું હોય તો કરે. ઇટ ઇઝ ઓનલી ફોર our growth so that we find the purpose of life. મારો દીકરો સારો નથી, મારું બહુ સારી નથી, મારા છોકરાઓ ધ્યાન નથી આપે. ઓલ ધીઝ આર પિંચીસ કે યુ ફાઇન્ડ વોટ આર યુ હિયર ફોર. આ રોલ્સ ને રિલેશનશિપ્સમાં ખોવાઈ નહીં જા. તું તો સોલ છે. And your sole reason is self-realization. Only, soul, only. So, you have to be very, very clear in your purpose. So, through satsangs, fix your priority first and keep it. Balance all your activities, keeping in mind the priority. એ જ દિવસે PM તમારા ગામમાં પધારે છે કે સિટીમાં પધારે છે કે આજુબાજુ પધારે છે. એ જ દિવસે ગુરુ ભગવંતનું પ્રવચન બી છે. સેમ ટાઈમ. You are confused what to do? Why? Because my priorities are fixed. And I am going to balance all my activities. ગુરુજીનું પૂરું થશે તો 5 મિનિટ ત્યાં જઈ આવીશ અવશ્ય. વ્યવહાર દ્રષ્ટિથી એ બી આદરણીય જ છે. પરંતુ my priorities are fixed. Okay, suppose you are going, Rishabh, you are going with your friends to હમણાં અબ્રોડ હજી અમેરિકા ખુલ્યું નથી 8th પછી આપના માટે. સો ગોવા જાય છે ચાલ with all your type of friends. All your types of friends. અને મસ્ત પ્રોગ્રામ તમે બનાવ્યો છે. અને તમને કોલ આવે છે કે દર્શન વિન્ડોમાં તમારું નામ લાગ્યું છે. Usually it was on Sunday mornings. અને તમારું મસ્ત પ્રોગ્રામ છે Thursday, Friday, Saturday, Sunday. And now you get a call કે you are chosen for darshan window. You are confused. हम पहला तो वो confused रहते हैं. But with satsangs your priorities are getting fixed.
એન્ડ સે કે હવે દર્શન તો ગમે ત્યારે મળશે, પણ આટલો ખર્ચો કરી દીધો છે, પ્લેનનો, હોટેલ્સનો, પ્રોગ્રામ કરી દીધો છે, પાછું ગોવા છે, એટલે બધું જાત જાતનું કરવાનું હોય, ખાલી ચર્ચમાં જઈને બેસવાનું ના હોય, જવાનું જ ના હોય, રાઈટ? અમે તો બધા જતા હતા, આમ ગોવા જાય તો એક દિવસ તો ઓલ્ડ ગોવા જવાનું, સેન્ટ ઝેવિયર્સ ચર્ચ જોવાનું, ફ્રાન્સિસ પેલું ઓફ અસીસીનું એક ચર્ચ છે, કેટલા બધા ચર્ચીસ છે, તો એ બધું જોવાનું, એવો અમારો ગોવાનો પ્રોગ્રામ રહે. હવે કોણ કાકો જાય છે? નો, નાઉ માય પ્રાયોરિટીઝ આર ફિક્સ. મને ગોવા બી મન હતું અને મને દર્શનનું બી મન હતું, પણ આ બે વચ્ચે જો ચૂઝ કરવાનું હોય, then I am not confused. So I am saying this can only happen if your priorities are very, very clear. કે હું સેના, see, you need to balance all your activities, keeping the priority in your mind. હેલ્થ કે વેલ્થ બંને જોઈએ છે, પણ હેલ્થ ના ભોગે તો વેલ્થ નથી જોઈતી. ફેમિલી ઓર ફ્રેન્ડ્સ, કે વી નીડ બોથ, બટ ઇફ વી હેડ ટુ ચૂઝ, ઇફ માય ફેમિલી નીડ્સ મી રાઇટ નાઉ, તો આઈ એમ રેડી ટુ ડ્રોપ ધ ફ્રેન્ડ્સ. બાકી બંને હોય તો કંઈ વાંધો નથી, મીઠું બી હોય ને મરચું બી હોય દાળમાં, બધું એકોમોડેટ કરાય. પણ ઇફ યુ હેવ ટુ ચૂઝ, યુ હેવ ટુ નો ધ વેલ્યુ કે ઇફ માય ફેમિલી નીડ્સ, તો આ બેમાં શું, ઇફ ધ મિશન નીડ્સ, તો મારી પ્રાયોરિટીઝ શું છે, વેરી ક્લિયર. અમે કોઈને કહેવાના નથી કે પ્લીઝ અમેરિકા નહીં જાઓ, અહીંયા રહો. તમને ઈચ્છા હોય તો અહીંયા રહો, ને તો ગેસ્ટ પાસ લઈને ગેટ લોસ્ટ. 20મી પછી જે આવશે બધાને ગેસ્ટ પાસ જ મળશે, બીકોઝ દે આર ગેસ્ટ ઇન ધ આશ્રમ. વી આર નોટ ગોઈંગ ટુ ટેલ યુ કે આટલું કામ છે, પ્લીઝ અહીંયા આવજો ને. નો, નોટ એટ ઓલ. અમે 5 જણ કરવા રેડી છે આખો મહોત્સવ, 5 જણ. પણ તમારે નક્કી કરવાનું છે કે તમે ગેસ્ટ છો કે આ તમારો મહોત્સવ છે. યુ કાન્ટ જસ્ટ એન્ટર ધ મંડપ એઝ જસ્ટ 2 days prior to the મહોત્સવ અને કે આપણો મહોત્સવ બહુ સારો હોય. ખબરદાર, આપણો બોયલો છે તું. તારી પ્રાયોરિટી ઇઝ વેરી ક્લિયર કે સેવા જાય તો જાય, પણ પૈસો આવવો જોઈએ. તો ઇવન વી આર વેરી ક્લિયર કે તને ગેસ્ટ પાસ જ આપવાનું, ભલે VVIP પાસ આપશો, પણ આઈ વિલ નોટ લેટ યુ સિટ ઇન દેટ ઝોન ઓફ ધ હોસ્ટ. આઈ વિલ નોટ લેટ યુ સિટ. પછી તું ટ્રસ્ટી લેવલનો હોય તો બી લાસ્ટ બેસે. પોતાનું સમજો તો સેવા સાધના ભક્તિનો અવસર છે. દેવોને એમના આયુષ્યમાં બી ઓછો ચાન્સ મળે છે. આપણા જીવનમાં તો આ કોઈ વાર પહેલો કે છેલ્લો બી હોય. તો પ્રાયોરિટી ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. બિકોઝ આપની આ ટેવ છે, ઓલ ગુડ થિંગ્સ ઇન નેક્સ્ટ બર્થ. ભવો ભવ તમારું શરણ મળશે. આવતા ભવે દીક્ષા લઈ, મહાવિદ્ય ક્ષેત્રમાં જન્મ લઈ, 8 વર્ષની ઉંમરે દીક્ષા લઈ, કેવલ જ્ઞાન પામીને મોક્ષે જવું. અમના કરને ના, અમના બધું બેડ થિંગ્સ કરી લઈએ. Good things you want, all good things you want in a meaning, your priorities are not clear. શું જોઈએ છે, હેલ્થ કે વેલ્થ, ફેમિલી કે ફ્રેન્ડ્સ? તને દુનિયાનો રાજીપો જોઈએ છે કે ગુરુનો રાજીપો જોઈએ છે? મેક ઇટ વેરી ક્લિયર. બિકોઝ એવા જીવનમાં પ્રસંગો આવશે, અત્યારના નક્કી કરી લે. ભરત ચક્રવર્તીને પણ આ પ્રસંગ આવ્યો. ઋષભદેવના દર્શન કરવા જવાનું કે પુત્રના દર્શન કરવા જવાનું, એન્ડ હી ચોઝ ઋષભદેવ. કે ઋષભદેવ પ્રભુ ભલે પિતા છે, પણ અહીંયા તો હમણાં તો પ્રભુ કેવલ જ્ઞાન પામ્યા છે. સર્વજ્ઞ ભગવાનના દર્શન કરવા જવું કે મહેલમાં પુત્રનો જન્મ થયો પહેલાં ત્યાં દર્શન કરવું. એવરીવન, તમને બધાને આવો પ્રસંગ મળશે. એટલે તમારી પ્રાયોરિટીઝ સત્સંગમાં જ ફિક્સ કરી દેજો. એન્ડ દેન fix it and balance all your activities with it. બસ. મૌલિકજી, નેમીજી, do you actually want thousands of સેવક્સ કે આપણે 5-7 જણ બી કરી શકીએ? સી, તમારું કલ્યાણ કરવું હોય તો અમને એકચ્યુઅલી જરૂર નથી.
Apurvaji is in charge. Apurvaji with that Ashwin. હા, એ તમને દરરોજ બેસે, ઓફિસ બનાવી છે, ત્યાં તમને એલોટમેન્ટ કરશે કે આજે તમે અહીંયા જાઓ સેવા માટે, આજે તમે ત્યાં જાઓ. બધા ડિપાર્ટમેન્ટ્સની નીડ્સ રાતના આવી જશે, સવારના તમને એલોટ કરશે. સો દે વિલ ડુ. અમને તો પ્રોબ્લેમ થશે આટલા બધાને કેવી રીતે સેવામાં એકોમોડેટ કરવા. સો વી ડોન્ટ નીડ ઇટ. જાન આપી દે એવો. આ 2 દિવસનું સાથે સૂતો આજે નિયમિત. 2 દિવસમાં સુવાનું ટાઈમ મળ્યો, પણ નોન સ્ટોપ બધી મીટિંગ્સ ને ડિસિઝન્સ. અને હવે આપણે એટલા નિકટ આવ્યા કે થોડો ગેરફાયદો બી લે ને અમુક લોકો, તરત ભાવ વધારી દે કે જેથી તમારે તો હવે ઘર જ છે એન્ડ મોમેન્ટ પર, તો કે હવે આટલો ભાવ છે, તમને આપવો હોય તો આપો. બધું કરવા ગયા અને એની આખી ટીમ ગઈ અને બ્યુટિફુલી દે હેવ ડન એન્ડ દે કેમ બેક. મેં કીધું કે આજે તું આરામથી જ ઉઠ મારી સાથે. સવારના હું તો 5:30 બેસી ગયેલો મૌન લઈને મારું કામ કરવા, પણ મેં કીધું તું આરામ કરી લે, બિકોઝ આપણે રિફ્યુલિંગ બી અત્યારના એટલું જ ઇમ્પોર્ટન્સ. બપોરથી પાછું કામ સ્ટાર્ટ થાય છે. વી આર જસ્ટ 49 days હવે. પણ એવરીથિંગ ઇઝ ડન. એટલે તમે કે કાંઈ દેખાતું નથી, પણ દેખાતું નથી એટલે કાલથી દેખાશે બધા તંબુઓ. આ તો તમને પેલું કાંઈ રમવું કરવું હોય એટલે હજી સુધી તંબુ નથી નાખ્યો. હવે તમે નીકળશો એટલે તંબુઓ આવી જશે બધા, બધું છે. સો બેઝિકલી પ્રાયોરિટી. સેકન્ડ પી, પ્રાયોરિટી ફિક્સ. નોટ કરશે એનું જ માનીશ. આર્યન નોટ નથી કરતું. પ્રાયોરિટી ફિક્સ. શનૈ, સચિવ, પ્રાયોરિટી ફિક્સ. ઓકે, બસ મનમાં ફિક્સ કરી રાખવાનું, પણ કંઈ કરવાનું નહીં. સો સેકન્ડ પી ઇઝ પંક્ચ્યુઆલિટી. Punctual. See, very, very important. Everything should be done at the right time. Breakfast ક્યારે લેવાનું? મૃદુલાબેન, બ્રેકફાસ્ટ ક્યારે લેવાનું? 6:30 વાગે. બ્રેકફાસ્ટ ક્યારે લેવાનું? મોર્નિંગમાં જ કે છે. હવે એકદમ 7 વાગે નહીં લેતા, 9 એની પહેલાં તો નહીં લેતા. કોઈ 8 વાગે લે, કોઈ 9 વાગે લે, 10 વાગે લે. હોટેલ્સમાં પણ 10:30 સુધીનો જ બ્રેકફાસ્ટ મળે. યુ કેન નોટ કમ એટ 11:30 ગીવ સર્વ મી બ્રેકફાસ્ટ. તો કે સર નાઉ ઇટ્સ લંચ. સો બ્રેકફાસ્ટના ટાઈમે જ શોભે, લંચના ટાઈમે જ શોભે, ડિનરના ટાઈમે જ શોભે. તારું કામ થવું જોઈએ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, રાઈટ ટાઈમે થવું જોઈએ. પણ હું કરી લઈશ ને. પછી તું 1 વાગે બ્રેકફાસ્ટ કરે, પછી તું 6 વાગે, 4 વાગે, 5 વાગે લંચ કરે. એ હેલ્થ માટે બી સારું નથી. અને એવી રીતે તારું ધ્યાન, ભક્તિ વગેરે એ બધું બી ટાઈમસર, પંક્ચ્યુઅલ. ઇફ ધીસ ઇઝ યોર પ્રાયોરિટી, દેન વાય ડીડ યુ લેટ અધર થિંગ્સ કમ બિફોર ધેટ? તો ઇધર યુ તો કે પ્રાયોરિટી તો એકદમ ક્લિયર છે. જુઓ ને કેટલો પશ્ચાતાપ થાય છે આ નહીં થયું. નો, નાવ યુ શુડ બી પંક્ચ્યુઅલ ઓલ્સો. વેરી ઇમ્પોર્ટન્ટ. સો પ્રાયોરિટીઝ આપણે ફિક્સ કરી, બિકોઝ ઇટ્સ લાઈક મેથમેટિક્સ કે આમ જ હોય ને. પણ જ્યારે કરવાનું આવે ત્યારે આપણે ખબર પડે કે ખાલી આજુબાજુની ઇન્ફ્લુઅન્સ હતી. આઈ હેવ નોટ ચેન્જડ બિકોઝ આઈ એમ નોટ પંક્ચ્યુઅલ. યુ નીડ ટુ, વાય? Because you need to be very clear શેના માટે શું છોડવા તમે તૈયાર છો. એવું લાઈફ will demand sacrifices. For what are you ready to sacrifice? તો કે ભાઈ આવું કંઈક ગેધરિંગ છે પણ મારે આ કરવાનું છે, તો આઈ એમ પાર્ટી છોડી દઉં છું. For what you are going to sacrifice? It has to be very clear and you have to execute it. Clear thawun comes in the first, priority. But execution comes in the second. So કોઈ વાર ફર્સ્ટમાં આપણે ટીક મળી જાય, પણ સેકન્ડમાં આપણે કેમ વીક છે, કેમ અમારે આટલું કામ છે તો બી બધું કોઈ ડિફોલ્ટ નથી, કેમ બધું થઈ જાય? Because it's not only priority, it is punctuality too. તો 1:30-2 તો દરરોજ વાગે છે અત્યારે. નેક્સ્ટ વીકથી આઈ ડોન્ટ નો.
એન્ડ વી આર રેડી. બટ દેટ ડઝ નોટ મીન કે સવારના પંક્ચુઅલ નહીં રહેવાનું, નહીં તો વેન વિલ વી ડુ? અને ક્વોલિટી વિના કરશો તો તમારી સેવા બી સફળ થશે. ઇટ હેઝ ટુ બી ડન ઓન ટાઈમ. નો એક્સક્યુઝીસ, નો બટ્સ એન્ડ નો ઇફ. પંક્ચ્યુઆલિટી. બધાને કામ સોંપ્યું પછી મેં કીધું ધીસ ઇઝ વોટ આઈ વોન્ટ. તમે કરી શકો, વેલકમ સેન્ટર છે, દેરાસર છે, આ છે. I will not listen to any excuse, but I will accept whatever you give me. I am ready. I won't tell you anything because there are so many limitations also. હું આટલી જ તમારી ભક્તિ છે એમ સમજીને એક્સેપ્ટ કરીશ, પણ હું રીઝન્સ નહીં સાંભળીશ. બંને કાનમાં હવે હું ખીલા ઠોકી દઉં છું. I will not listen to any excuses or your genuine reasons also I will not take. પણ હું કંઈ બોલીશ નહીં તમને, because I know everybody is working in limitation. હું આટલી તમારી ભક્તિ છે અને એ હું પ્રેમથી એક્સેપ્ટ કરી લઈશ. પણ if you want to justify, my ears are deaf for it. તંબુનું છાપરું પણ નહીં બને નેમ તો બી ચાલશે, પણ you can't give me any reasons. કે આમ થઈ ગયું ને પેલી ટ્રક તો નીકળી ગયેલી ને આવી નહીં. નથિંગ આઈ વિલ લિસન. હું એટલી કહીશ, આટલી જ એની ભક્તિ હતી, કોઈ વાર મેં અપેક્ષા વધારે રાખી હશે એની. એવરીથિંગ ઇઝ ગોઈંગ વેલ. હું તો અત્યારથી તૈયાર કરી લઉં છું, કારણ કે પ્રસંગ આવે ત્યારે આ જ બહાર નીકળે પછી એક્સેપ્ટ કરવાનું કે આની આટલી ભક્તિ છે અને આ ભક્તિ મને માન્ય છે, પ્રેમથી માન્ય છે. તું ડાયો થવા જશે તે નહીં ચાલે. તારે કહેવાનું કે આટલી જ મારી ભક્તિ હતી, આટલી નથી. મને ચેન્જ નહીં કરાવતા. તમને રાજી કરવા હોય તો કરો ને ન કરવો હોય તો ના કરો, પણ ડોન્ટ મેક મી ચેન્જ એનીથિંગ. ધીસ ઇઝ ગોઈંગ ટુ બી માય પ્રિન્સિપલ. મારા માટે તો એક લાઈક ઇટ્સ બિલ્ડિંગ અ બ્રિજ ફ્રોમ રામેશ્વરમ ટુ લંકા. એવો મોટો યજ્ઞ લઈને બેઠા છે એપીએમ. જીન શાસનનો જે મારા ઉપર કેટલાય ભવોથી જે ઉપકાર છે એ માટે તમારા બધાની અપેક્ષાથી આ યજ્ઞ. આ તો હજી બાહ્ય કાર્ય, તો ભીતરની અપેક્ષા તો ભીતરની છે કે એક લેવલ કૂદે બસ આત્મા. સો લક્ષ્મણ જેવો સંયમ જોઈશે. આઈ એમ નોટ ગોઈંગ ટુ રિપીટ એનીથિંગ. પણ લક્ષ્મણનો સંયમ કેવો હતો, સેલ્ફ રિસ્ટ્રેન કેવું હતું. ફોર પ્રાયોરિટી યુ ઓનલી નીડ સત્સંગ. ગુડ સત્સંગ યુ શુડ હેવ, તો તમારું મેથેમેટિક્સ એકદમ ક્લિયર આવે. બટ ફોર પંક્ચ્યુઆલિટી યુ નીડ સંયમ. શું જતું કરવાનું, શું કરવાનું, યુ નીડ. અમે મીટિંગનું પૂછ્યું, મારો રૂઆબ કેવો છે, 5 મિનિટ કોઈ લેટ આવે મીટિંગમાં તો દુર્ગાની જેમ જોઉં એની સામે, કાંઈ બોલું નહીં. પણ એને જેમ થાય કે અત્યારના ધરતી. મેં કીધું આઈ ડોન્ટ કેર ઇફ યુ આર કમિંગ ફ્રોમ નિજરા ઓર આરાધના. ઇફ ધ મીટિંગ સ્ટાર્ટ્સ, વી સ્ટાર્ટ એટ 8:55. સો આઈ કેન નોટ બેર ઇવન 8:56. મેં કીધું મારા માટે આ મહિનો સેવા છે અને એ જ મારી સાધના છે. એટલે સેવામાં વીક એટલે સાધનામાં વીક એટલે આત્મા વીક એટલે મુક્તિ પોસિબલ નહીં. સો આ ફર્સ્ટ ડે એવું હતું. પછી તો બધા 8:50 ઊભા રહે બહાર. બધું હજી નાસ્તો કરું છું, ક્યાંથી મીટિંગ સ્ટાર્ટ કરું. સો ઇટ્સ અ વન્ડરફુલ એક્સપિરિયન્સ. ટિલ નાઉ ઇટ ઇઝ અ વન્ડરફુલ એક્સપિરિયન્સ. એમ લાગે કે ફર્સ્ટ ડે પૂરું ન થાય તો સારું, ચાલ્યા જ કરે એટલી ખુશી છે. So Sanyam you will need because that will increase your willpower, and you will need this willpower to be punctual. પ્રેક્ટિસથી થશે. એકદમ આજે નક્કી કર્યું ને કાલે થઈ જાય એવું નથી. પ્રેક્ટિસથી પ્રેક્ટિસ કરશો, પંક્ચ્યુઅલ રહેવાની પ્રેક્ટિસ કરશો, જરૂર સફળતા મળશે, જરૂર સિદ્ધિ મળશે, સક્સેસ મળશે. અને એ બી સ્ટ્રેસ ફ્રી રહીને અને આનંદમય રહીને મળશે તમને. કામ તો બધું પૂરું થતું જ હોય છે, એવું કંઈ નથી. બધા વધારે ઉજાગરો હોય, પણ એના વિના
થશે if you are punctual in everything. So first P was priority. So that was just being attentive in satsang, it will happen by its own. Huh? Second is punctual, but for that you will need sanyam, because you will need to sacrifice something for something. Now what for what, that you need to decide. કે પાર્ટી છે અને તે જ વખતે ગુરુનો સત્સંગ છે. So what am I sacrificing for what? So for my guru I want to sacrifice the party, or for the party I want to sacrifice the guru's satsang. Now that you have to decide. But these are the baby steps to, like Guru Gautam Swami જેવું Guru Bhakti જોઈએ તો let's begin this way. So first P was priority, second was punctuality, and the third is positivity. All heard positivity. But you will need positivity because તારા મેથ્સ પ્રમાણે બધું નહીં થાય. તારું આખું મેથેમેટિક્સ હશે. અમે બધે ટાઈમ લાઈન મૂકી દીધી, ડેડ લાઈન મૂકી દીધી, બધું આ તમારે પાછું કરીને 15મી ડિસેમ્બરે આપી દેવાનું, મંદિર કરીને આ ડિસેમ્બર. કુંભ સ્થાપના ક્યારે છે? 18મીએ તો કુંભ સ્થાપના છે દેરાસરમાં. હા, દેરાસરમાં કુંભ મુકાશે 18મી. એ બધું તો હજી અનાઉન્સ નથી કર્યું. તમારા પ્લાન્સની ચોપટ કરવાનું છે. તમને એમ કે આપણે 20મી આવશું ત્યાં સુધી તો અમારા બધા પ્રોગ્રામો સ્ટાર્ટ થઈ ગયા હશે. કંકોત્રીમાં નહીં હોય. અને પછી કહીશું તમે કુંભ સ્થાપનામાં નહોતા, રિઝાઇન. એટલે એ બધું તો હજી મેં છૂપું રાખ્યું છે બધું. પછી કૂવો ખોદવા જવાનો અને આખો મહોત્સવનું બધું પાણી એમાંથી આવ્યું તે બધી બહેનો બધું ગળા ભરીને લઈ જશે અને ત્યાંથી પાણી લાવશે. બધું ઘણી બધી વિધિઓ. પણ મારે અષ્ટાનિકા નામ આપવું હતું એટલે 8 બોલું. મિનિમમ 3 times 8 છે. પણ અમુક ચીજ આપણો ઉલ્લાસ છે. વિધિ કોઈ 4 કે 5 મિનિટની બી હોય, પણ પછી એને કેટલી ઉલ્લાસપૂર્વક કરવી છે આપણા ઉપર છે, આપણી ભક્તિ ઉપર છે. તો એ બધું તો હવે વિસ્તારથી કરશો. આપણે તો ન્યૂ યરનો મેસેજ જોઈએ છે, રાઈટ? સો એવરીથિંગ હું મારા મનમાં દરરોજ નાખું, બધું તારા મેથેમેટિક્સ પ્રમાણે નહીં થાય. યુ માઇટ બી પ્લાનિંગ વેરી બ્યુટિફુલ, like there are good consultants also in the group, you know, Rupani and all, good consultants and good planners like me, good planner, very good. But everything will not happen. તમારા રો હાઉસ થઈ ગયા છે બધા, તમે શિફ્ટ થવાના હતા ને, ઘડા મૂકી દીધા, કુંભ મુકાઈ ગયા. Everything does not happen. There may be some genuine limitations. અને થોડું તમને એમ કે થઈ જશે પણ નહીં થયું, એ બંને ચીજ હોઈ શકે. તો એવરીથિંગ વોન્ટ હેપન. ત્યારે પોઝિટિવિટી જોઈએ. રહેવા દો, આપણાથી કાંઈ થાય ને. આપણે ગજા ઉપરાંતનું લીધું બધું આ અષ્ટાંગ. નો, positivity will be needed. See, if you want to see negative, you will get 1,000 negative things to see. If you decide to see positive, so yeah, I decided to see positive. લાઇટ ગઈ, બધું એક સાથે ટ્રીપ થઈ ગયું. નાઉ આઈ કેન સી ધેટ કે આ બધું કોઈ દિવસ બન્યું નથી. ગયું હા, કેવું આમ ધડ આમ ફેઝ વાઇઝ જાય, ફેઝ વાઇઝ આવે, ફેઝ વાઇઝ જાય, ફેઝ વાઇઝ આવે. આમ જાણે દેવો આવવાના હોય ત્યારે પેલું બ્લેકઆઉટ કરવાનું હોય ને, દેવો જતા હોય તો કે હવે લાઇટ કરો. આ શું નાટક છે? બટ આઈ કેન સી સમથિંગ ડિફરન્ટ. મને ઉર્મિલાનું પાત્ર બહુ ગમ્યું, મને લક્ષ્મણનું પાત્ર બહુ ગમ્યું. તમારે જે યાદ રાખવું હોય તે રાખો. There was something negative, there was something positive. It's up to you કે તમારા મન પર શું રાખવું છે. છેલ્લે રાતના 1:30 વાગે, 12:30 સોરી, મેં ઈમેલ્સ જોયો. કેટલાના ઈમેલ્સ આવી ગયેલા. ઉર્મિલા જેવી ભક્તિ આપો ને લક્ષ્મણ જેવી ભક્તિ આપો ને સીતાજી જેવી દ્રઢતા આપો. કોઈને રામનું કોઈ લખ્યું જ નથી. એ આપણી એક સંઘની ખૂબી છે કે પૂર્ણ પુરુષની કોઈ વેલ્યુ જ નહીં. પૂર્ણ પુરુષ પ્રત્યેની ભક્તિ વાલાની જ વેલ્યુ થાય.
ચાલો કેટલું સારું આપણે બોલ્યા રામ માટે, કેટલું સુંદર બોલ્યા, પણ એક જણનું નથી આવ્યો કે શ્રી રામ જેવું મને કંઈ આપો. કાં તો સીતા લક્ષ્મણ હાઈએસ્ટ ફોર ઉર્મિલા કે મને યાદ કેમ કરી તારી ભક્તિ કાચી. નહીં તો સાંસારિક વ્યક્તિ શું કે એક મેસેજ તો કરવો હતો, એક ફોન તો કરવો હતો, એટલા તમે શું બિઝી છો. અમુક તારીખ પછી મેં શેઠને રાહુલને બધાને કીધું કે કોઈ ફોન મેસેજ કશું જ મારી પાસે યર્સ બેક, નોટ નાવ. ડોન્ટ એક્સપેક્ટ એનીથિંગ. કેમ છો, મજામાં બી નહીં, કશું જ નહીં. કારણ કે હવે મને આગળ વધવું છે. તમને કોઈ પ્રોબ્લેમ હોય તો કરજો, અને નહીતર સુખ સમાચાર કશું જ મળશે નહીં. આજે બહુ સારો સત્સંગ હતો એમ બી હું નહીં લખું. નથિંગ, આઈ વોન્ટ કીપ એની કોન્ટ. તો શરૂમાં કરતો હતો, પછી એક દિવસ કહી દીધું કે તમને તકલીફ હોય તો 24 hours, નહીં તો ડોન્ટ એક્સપેક્ટ એનીથિંગ ફ્રોમ મી. હવે મારું જીવન પૂરું કૃપાળદેવની સેવામાં છે. અંબાલાલભાઈની પત્ની, આ તે બધા તમે જુઓ તો આ બધા લાખો વર્ષ પહેલાં જવાની જરૂર નથી. આ 150 વર્ષ પહેલાં આવા પાત્રો મળશે તમને. એટલે તમારી બારી જ વેસ્ટમાં ખુલશે ને, તમે સનરાઈઝ તો કોઈ દિવસ દેખાવાનું નહીં. તમને નેગેટિવ વિચારવું હોય 100% કંઈ ને કંઈ નેગેટિવ થયું જ હોય. એટલે તમારે જ ખાલી ગિયર બદલવાની એ કરવી પડશે. આમ બધું કશું જ સ્મૂથ ન જ ચાલે, કારણ કે આપણી પાસે કંઈ દૈવી શક્તિ નથી, આપણી પાસે કંઈ વૈક્રિય શક્તિ નથી. અને ભાવના બધી એવી છે, દેવોને જેવી ભાવનાઓ થાય એવી જ છે, પણ શક્તિ નથી એવી. એટલે બધું કરીએ છતાં બી ઊંચું નીચું થાય તો પોઝિટિવિટી સાચવી રાખજે તારે, નેગેટિવિટી નહીં. મરી ગયા એવા બધા શબ્દો તો વાપરવાના. કોઈ આપણે પ્રેમ આપે, કોઈ આપણે પ્રસાદ આપે, કે પુણ્ય જે આપે, 3 પ, પુણ્ય, પ્રેમ અને પ્રસાદ. ડોન્ટ કમ્પ્લેન. હું તમને કંઈક પ્રસાદ આપું, શું આપું? શું આપું? પ્રસાદ. પ્રસાદ તો મેં ઘેવર આપ્યું, સુરતથી ખાસ મંગાવીને ઘેવર આપ્યું. વિલ યુ કમ્પ્લેન? યાર બાપાને ખબર છે કે અમને પેંડા ભાવે છે તો એ ઘેવર મંગાવ્યા. નો, પ્રસાદ છે તો નો કમ્પ્લેન, નો રિક્વેસ્ટ, નો ડિમાન્ડ, નો ડિસાઇડ. Once you consider it prasad, then no complaints, no request, no demand, no desire. હવે હું તમને પ્રસાદથી આગળ લઈ જાઉં છું. પુણ્ય તમને જે આપે એમાં નો કમ્પ્લેન્સ, નો રિક્વેસ્ટ, નો ડિમાન્ડ, નો ડિઝાયર. આના બદલે જરા આવું હતું. મારે જવાનું છે નડિયાદમાં, એક પ્રતિષ્ઠાની એ છે. મેં કીધું જે લોકો નહીં ગયા હોય નડિયાદ એ દર્શન કરવા, એને હું લઈ જઈશ. હાય અમે હમણાં જ જઈ આવ્યા, રવિવારે ક્યાં ગયા અમે, હવે નહીં લાગે નંબર. બિકોઝ અમારે બી તો મોટો ક્રાઉડ નથી કરવાનો. સો આઈ એમ ચૂઝિંગ સમ ડેટ. અને પ્રતિમાનું ને એ બધું કંઈક છે થોડું. કોને હરખ થયો કે અમે નથી ગયા, અમને ખબર જ હતી આવું કંઈ નીકળશે. અને બિકોઝ ઓફ કોવિડ ઓલ ધીઝ લિમિટેશન્સ આર કમિંગ. નહીતર તો બધા દ્વાર ખુલ્લા જ હતા, પણ બિકોઝ ઓફ ધ મેનેજમેન્ટ એક સાથે રૂમમાં એટલા ન હોઈ શકે, એક સાથે એ ન થઈ શકે. નો, પુણ્ય જે આપે ને એમાં ડોન્ટ કમ્પ્લેન, રિક્વેસ્ટ. આટલી જ તારી પુણ્યાય હશે તો આ જ પુણ્ય. કે કોઈક તમને પ્રેમ કરે, લવ મી મોર. જે પ્રેમ કરે ને એક્સેપ્ટ ઇટ and enjoy it. Don't demand. અને આ આખા સંબંધ બગાડવાની રીત છે. આટલી તારી પુણ્યાય છે તો હાઉ કેન યુ ડિઝાયર ફોર મોર? અને કરશે તો બી મળવાનું તો નથી, ખાલી દુઃખ ઉત્પન્ન કરશે, એટલી વાત અલગ. સો બી પોઝિટિવ, બી પોઝિટિવ. સી, you have to change the way you look at things, the way you interpret things. You have to change. અડધો ગ્લાસ પાણી આપું, you can say,
half glass full, or you can say half glass empty. You choose what you want. A negative person will say ardho to khali chhe. A positive person will say. So there was one astrologer who came to Akbar's court. અકબર બિરબલ જેવું ખબર છે ને, અમે નાનપણમાં બહુ બધી કથાઓ સાંભળી, ખબર નહીં કેમ આવ્યા કરે છે હમણાં. સો વન એસ્ટ્રોલોજર, અને અકબરે એનું આયુષ્ય બતાવ્યું અને બધું પૂછ્યું એનું ભવિષ્ય. એટલે પેલા એસ્ટ્રોલોજરે કીધું કે તમારા બધા સગાઓ તમારી પહેલાં મરી જવાના છે. આવું તમને કહે, તમારા છોકરાઓ બી તમારી પહેલાં મરી જવાના છે વગેરે. કેટલું દુઃખ થાય, અને રાજા હોય તો કેટલો ગુસ્સો આવે. એને કીધું પેલા એસ્ટ્રોલોજરને પકડી અરેસ્ટ હિમ, પુટ હિમ ઇન પ્રિઝન. બિરબલને ખબર પડી કે આ બિચારાએ સાચું કીધું અને છતાં જેલમાં છે. એટલે બિરબલે કીધું કે જહાંપના આપ સમજ્યા નહીં. આવું નહીં બોલ્યો હોય, બિકોઝ બિગ પીપલ ડોન્ટ લાઈક આપ સમજ્યા નહીં. સમજતા નથી હોતા એ વાત અલગ છે, પણ એને કહેવાય નહીં. તો એમ કે જહાંપના તમે તમારા બધા સગા કરતા વધારે જીવવાના છો. ઇઝ ધ સેમ થિંગ, રાઈટ? પણ કેટલું એને હી રિવોર્ડેડ બિરબલ. See the positivity and negativity. You can say the same thing positively. Same thing. You don't have to change the truth. But you have to be. ગાંધીની પોઝિટિવિટી જો, દાલ ભાત ખાનારો સુખ લકડી ગુજરાતી. તે વખતે બી બે ગુજરાતી હતા અને હમણાં બે ગુજરાતી છે. મોદીજીને શાહ, તે વખતે બી બે ગુજરાતીએ તોફાન કરી દીધેલું કાઠિયાવાડમાં, રાઈટ? પણ પોઝિટિવિટી જુઓ, એક પછી એક નિષ્ફળતા દેખાય. 1915થી સ્ટાર્ટ કર્યું હતું, અને આમ ખરી રીતે તો 1930 પછી, પણ એવરી ટાઈમ નિષ્ફળતા દેખાય. પણ સત્યાગ્રહથી ભારતને આઝાદી મળશે. સી ધ પોઝિટિવિટી. એડિસન વોઝ ડેફ, યુ નો દેટ? એડિસન પેલું વિઝ્યુઅલ રાઉન્ડમાં હતું ને બધું, કેટલા બધા ઇન્વેન્શન્સ હતા, કેટલું બધું ઇન્વેન્ટ કર્યું હતું, સો મેની થિંગ્સ. He was deaf, but the deafness was no limitation. He was positive. તમે બ્લાઇન્ડ કે ડેફ હોય ઇઝ નોટ અ બિગ થિંગ, પણ તમે નેગેટિવ હોય એ બહુ મોટો પાપનો ઉદય છે. કોઈ જ્ઞાનીની ભયંકર આશાતના કરી હશે કે તમારું મન નેગેટિવનું નેગેટિવ જ રહ્યા કરે છે. બધી ચીજમાં નેગેટિવિટી જ દેખાય છે. Even Lincoln, before being the 16th president of United States of America, 13 times he failed. 13 times. But what kept him on? Punyoday ke positivity. See, you don't need to wait for your Papuday to go and Punyoday to come. You just hold on to positivity. Very important. So you need, very, very important, you need to practice the emotional hygiene to battle with your negativity within. Develop that resilience and remain happy. Because in that happiness stems what? Creativity. Creativity stems from happiness. But you need to be happy. If someone says કે મારું મગજ છે ને એવું છે કે મને ક્રિએટિવ આઈડિયાઝ નથી આવતી, I can manage everything. No, it is not a problem of your personality. It is because you are not happy. Simple. At least I evaluate. If you are happy, તમે રાતના સૂતાઓ ને સવારના તમે કહો આપણે આમ કરીએ તો, આપણે તેમ કરીએ. So if you want to be a talented person, a creative person, just stay happy. પછી નોલેજ ને એક્સપોઝર ને આ બધી ચીજ ઓફકોર્સ હેલ્પફુલ, બટ મેઇન થિંગ ઇઝ હેપીનેસ. તો જાતનું દરરોજ આવે ને એમ કે આપણે આમ કરીએ તો આમ કરીએ. મેં કીધું હવે તું બંધ કર,
હવે એક લેવલ પછી એડવાઇસીસ ને સજેશન્સ બંધ નહીં કરું તો એક્ઝિક્યુટ કેવી રીતે કરીશ? પણ અમને મુંબઈથી આવ્યો તો he had to go urgently on Kali Chaudas morning at 4 o'clock. He had to leave. So he was supposed to come back before satsang. પણ કંઈક છેલ્લું કામ બાકી હતું. બાપા આઈ કેન નોટ કમ. તો કાંઈ તને લિંક મોકલી આપીશ બેટા, ત્યાં રહીને તું સેવા કર સાસુની. અને દિવાળીમાં બી નહીં આવી શકે તો વાંધો નહીં. સો દેટ ઇઝ ધ ટાઈમ કંઈક બાકડા ઇઝ બાકડા ઇઝ નોટ ધેર. I just loved your gesture. We don't need that help. But I just loved. So, Nemiji, where are you? So, I'm in Bombay. So, what are you doing in Bombay in Diwali days? 25 વર્ષથી મારી સાથે દિવાળી કરતો હતો ને નાવ સડનલી બોમ્બે. તો કે હવે એક જણ છે ને થોડું મંડપમાં વધારે પૈસા માંગે છે, કારણ કે હવે આપણી ગરજ જોઈ કે હવે તો એકદમ તરતા. તો વોટ એવર, ધીસ મસ્ટ બી ધ નોર્મલ ટ્રેન્ડ. તો થોડું વધારી દીધું મારી સંસ્થાનું પૈસા. આઈ ટોક્ડ અબાઉટ ઇટ યસ્ટરડે. સો હી સેડ ફોરગેટ ઇટ. કેટલા વધારે માંગે છે? તો એને જે અમાઉન્ટ હશે તે કીધું હશે. તો કે એ તું મારી પાસેથી લઈ જાય, પણ તું જલ્દી બાપા પાસે આવી જા. બટ હી ડિડન્ટ કમ. એને પૂરું જ કર્યું, એને એની આખી ટીમ. સો ઇટ વોઝ વન્ડરફુલ. જસ્ટ ઇમેજિન, ટીમ મસ્ટ બી સો સ્ટ્રોંગ કે 3:05 તો હજી એ કાંદીવલીમાં મિટિંગમાં હતો. 3:05 મેં તો હવે તું આવો, અમારો તો સત્સંગ સ્ટાર્ટ થઈ જશે. યુઝ્યુઅલી 5-6 કલાક લાગી જાય છે ને કોઈ વાર 4 કલાક તો લાગે જ. અને 6:05 કમે કીધું કંઈ ચોયાની વ્યવસ્થા તમારે કોઈ કરી છે? તો કે મહેનાજ હોય એટલે આ બધું તો વિચારવાનું જ ન હોય. મેં કેવું કર્યું જ હશે, પણ તો બી મને એક જાણવું હતું. તો કે હું 5 મિનિટ દૂર છું, આઈ એમ કમિંગ. સાથે ચોવિયાર કર્યું. બટ આઈ લવ ધ જેસ્ચર. સેવકની હેલ્પનું જે જેસ્ચર છે, મને ગાવામાં આજે એટલે મજા આવી કે રહેજો હલી મલીને હો રાજ મંડલી. because I'm seeing it, not I'm aspiring it. I'm seeing it. And he was so good કે ના હું આ કરીને જ આવીશ ને એને જે કરવું હતું એ કરીને જ આવ્યો. નહીં તો he would have missed Diwali also. So it's so nice. એ લોકો માટે ફૂડ, કોઈ બોરીવલીનું કોઈક હતો એને ફૂડ પહોંચાડી દીધું ગાડીમાં, because they didn't have 1 minute. નીકળીને અહીંયા પહોંચવાનું હતું, સીધું સત્સંગમાં. એમાં 6:45 તો ઓફિસમાં બધા ટ્રસ્ટીઓ સાથે મારું હતું. 7 વાગે જીન સેવાડપીઠ સાથે હતું. 7:15 વાગે તમારી સાથે પહોંચવાનું હતું, તો એ 5 મિનિટ મોડો પડ્યો અને 10:30 સુધી ચાલે. પણ મજા છે. થોડી પોઝિટિવિટી તમે વીક કરી દો. હાઇજીનમાં પ્રોબ્લેમ થાય ને, જેમ બાહ્ય હાઇજીન, તેમ ધીસ ઇઝ ઇમોશનલ હાઇજીન. એન્ડ યુ સી, તમે થાકી જલ્દી જશો, તમે કંટાળી જશો. પણ ઇફ યુ પ્રેક્ટિસ ઇમોશનલ હાઇજીન, તો નેક્સ્ટ ડે છે કે બસ આટલું જ કામ. તમને મારા માટે કંઈક હશે ને તો કે મને કંઈ સેવા આપી નથી, આમ કહેશે. એવું લાગે તમને કે હજી મને 3 આપો, 4 આપો, પણ રાતની તો કોઈ સેવા આપો. આખી રાત શું સુવાનું મારે મહોત્સવમાં? સોરી. So priority, punctuality, and in the process you will need tremendous positivity. But one more P you need it. Purity. બધું પોઝિટિવ સારું ને બધું તારું, બહુ ટેલેન્ટેડ છો તું, બહુ રિસોર્સફુલ છો તું, તન મન ધન બધી રીતે. પણ આઈ નીડ પ્યોરિટી. ગૌતમ સ્વામી જેવી જે દશા જોઈતી હોય તો પ્યોરિટી. આમ તો પહેલાં બોલવું જોઈએ, પણ હું સ્ટેપ વાઇઝ બોલું છું. એટલે પ્યોરિટી ઇઝ વેરી. તારા આવેગો, આવેશો શાંત હોવા જોઈએ. એના માટે તારે અશુભ નિમિત્તોથી દૂર રહેવું જોઈએ. જે તારામાં ક્રોધ આદિ વિકારો ઉત્પન્ન કરે એ બધા નિમિત્તોથી, ઓલ ધ ટ્રિગર્સ પોઈન્ટ્સ, તે એનાથી તારે દૂર રહેવા. યુ કેન નોટ બી ઇન મિડ્સ ઓફ ઇટ એન્ડ રિમેન પ્યોર. યુ નીડ.
In fact, I need to tell you about that horse who was injured. Horse who broke his leg. તો પછી પાટાપિંડી કરીને વી ટેક એવા આવું કોઈક હોય તો આપણે એના જુદા સ્થાન પર લઈ જઈએ ને એ. બટ એના જે માલિક હતા, he chose to keep the horse in midst of the normal horses. એટલે આખો દિવસ તમે એ જ સીન્સ જોયા કરો, ટબક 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 કરીને બે લોકો જાય, પેલો જલ્દી ઠીક થઈ ગયો. If you are negative, you need to be in company of positive, cheerful people. આમ તમારી નેગેટિવિટી બહાર નીકળશે. Don't go into a cocoon કે આપણે બધા દુખિયા જીવો. સુખી જીવો સાથે રહેતા શીખો, સુખી થઈ જશો. Good and cheerful people. એટલે એક મેન્ટલ લિસ્ટ બનાવી દો કે આપણે કોઈ બી ડાઉન થાય ને તો આપણે આની સાથે રહેવાનું. એક 10 મિનિટ વાતો કરે, સત્સંગ બી નથી બોલતો, વાતો, અને તમે પાછું તબડીક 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 કરવા લાગશો. ડોન્ટ એક્સપેક્ટ અ સેપરેટ રૂમ, હોસ્પિટલાઇઝેશન, ત્યાં તમારે રહેવાનું, તમને સ્પેશિયલ કેર લે, આ બધું કરીને તમે વધારે ને યુ વિલ ટેક લોંગર ટાઈમ ટુ કમ આઉટ ઓફ યોર નેગેટિવિટી. સ્ટે અમંગ્સ cheerful, positive people. સો પ્યોરિટી માટે એ પણ બહુ નેસેસરી છે કે તમે એવાની આજુબાજુ રહો કે જેનું હૃદય ભક્તિથી ઉભરાતું હોય, જેના માટે આ કામ જ ન હોય, આ ભક્તિ હોય, તો તમારા માટે પણ એ ભક્તિ બની જશે. See, you can't have both. Cat and rat, both you can't have. જ્યાં કેટ હોય ત્યાં રેટ ન હોય, રેટ ભાગી જાય. એવી રીતે યુ કાન્ટ હેવ બોથ. મને સંસારના સુખો બી જોઈએ અને મને ગુરુની અમી દ્રષ્ટિ બી જોઈએ. One you will need to sacrifice. You have to. પ્રકાશ અને અંધકાર, darkness and light સાથે નહીં જ મળે. You have to choose darkness or light. You will. ભગવાન યા શૈતાન, you have to choose. ગુરુ કૃપા હોય ને તો આપણો અંદરનો શૈતાન ડોર્મન્ટ થઈ જાય અને ડાય થઈ જાય. એ ગુરુ કૃપા વિના ને તમારી કોઈ સાધનામાં તાકાત નહીં હોય તમારા શૈતાનને માર. પણ ગુરુનો રાજીપો હશે તો પહેલા ડોર્મન્ટ થશે, ઉપશમ, ક્ષય. મોહ ભાવ અથવા પ્રશાંત. પહેલા બેસ્ટ વાત કરવાની, કૃપાળુદેવની સ્ટાઇલ છે. વીક વાત નહીં કરવાની. ચડતા ક્રમને એવું બધું નોનસેન્સ કૃપાળુદેવનું ક્લિયર છે કે પહેલા બેસ્ટ જ વાત કરવાની. આપણા જેવાને ઓપ્શન્સ આપે ને તો આપણે નાનું જ લઈએ. સાધુ જ બનવાનું. નહીં થઈ શકે તો પછી શ્રાવક બનજે. પણ પહેલાં જ કહે ને કે કાં તો શ્રાવક બન ને કાં તો સાધુ બન. તો આપણે થાય કે આપણે સારી છોકરી જે ગ્રુપની જ હોય એની સાથે પરણી ને સેવા ભક્તિ કરશું. આપણે આ જ ઓપ્શન લેવાનું હતું. આત્મા પિત્ત જ બનવાની તું ટ્રાય કર. એમ આવે પછી ન થાય તો પેલું તો છે જ. So this is Kripaludev's way. Even I am taking time to imbibe. Even I am taking time. Because આખો દિવસ સામેવાળાની યોગ્યતા જોઈને સલાહ આપવાની હોય તો વી ટેન્ડ ટુ વિવેક વધારે વાપરવાની હું કોશિશ કરું. પણ કૃપાળુદેવ પાસે તો સંવેગ અને સંવેગ જ. વિવેક કમ સેકન્ડ, ફર્સ્ટ સંવેગ. That force, that passion. So that gives you stability. This purity within you, it gives you stability. તમારા સંસ્કાર, તમારું શીલ, તમારો સ્વભાવ પ્યોર હોવો જોઈએ. ગંદા મનથી તમે બહુ આગળ નહીં વધી શકો. ખાલી આ સત્સંગ હોલમાં આવી શકશો, બસ એમાં બધું કાંઈ સ્કેનિંગ નથી થતું. પણ ગુરુના હૃદયમાં પહોંચવા માટે બધું સ્કેનિંગ થશે. તમે કાતર બી જો મૂકી હોય ને તમારી એમાં અને સિક્યોરિટી ચેકવા જાય, માં તો ખાલી રૂલર હતું, રૂલર. માં તો બધું કામકાજ સાથે કરવાનું. તમારી સ્લિંગ બેગમાં એક કમ્પાસ બોક્સ હોય, એક નાનકડો કપડાનું કમ્પાસ બોક્સ છે, અને એની અંદર પેલું શું કહેવાય એને, સ્કેલ, સોરી અમે રૂલર કહેતા. તો સ્કેલ હોય,
તો હમણાં આવ્યો તો અટકાવ્યો. મેં કીધું કોઈ એક્સપ્લોઝિવ નથી મારી પાસે, હું જ્યાં જાઉં ત્યાં એક્સપ્લોડ કરું છું. તો એ કે ના બેગ ખોલો. મેં કીધું ચોક્કસ કોઈએ કાંઈ મૂકી દીધું હશે, બિકોઝ આઈ નો વોટ ઇઝ ધેર ઇન ધ બેગ. પછી હસવા લાગ્યો કે લઈ જાઓ. કે હજી એના મનમાં એમ થતું હશે કે હજી સ્ટ્રેટ કરવા માટે તમને સ્કેલની જરૂર છે, એવું એના મનમાં ચાલતું હશે. એવું હું સમજુ છું કે હવે તમારી ભક્તિથી બધું સ્ટ્રેટ નથી કરી શકતા, કે હજી તમને સ્કેલ જોઈએ છે. એટલે હવે હું વિચારું છું કાઢી નાખવાનું. ગંદા મનથી નહીં થાય. પ્યોરિટી, એન્ડ પ્યોરિટી ઇઝ સો ઇમ્પોર્ટન્ટ. કોમ્પ્લેક્શન ગમે તેવું હોય. અબ્દુલ કલામનું કોમ્પ્લેક્શન કેવું હતું? વેરી ફેર, એકદમ લાલ લાલ ગાલ હતા. અમિત શેઠ, he was a great scientist and president of India. એમની પ્યોરિટીથી લોકપ્રિય થયા. He said, I am not handsome, but I give my hand to some. That's what he said. So you don't need a good skin, you need a pure heart. લાલ બહાદુર શાસ્ત્રીની હાઈટ કેટલી હતી? તમે જો એક ફોટો આપણે હમણાં જોયો હતો ને, પ્રેસિડેન્ટ અયુબ ખાન સાથે. તો આપણે આમ જોવાનું ને આમ જોવાનું, એટલી હાઈટ ઓછી હતી. પ્યોરિટીથી પ્રાઇમ મિનિસ્ટર બન્યા. ઇનર પ્યોરિટી. યુ ડોન્ટ નીડ અ ગ્રેટ હાઈટ, યુ ડોન્ટ નીડ અ ગુડ કોમ્પ્લેક્શન. એન્ડ લિંકન એન્ડ શ્રી રામકૃષ્ણ પરમહંસ જેવા, I'm sorry to say, but they had a, તમારી દ્રષ્ટિથી, an ugly face. સંત છે એટલે હું આવું બોલું નહીં, પણ તમને સમજાવવા માટે કહું છું. યુ સી ફોટોગ્રાફ, કે એવું કંઈક ચાર્મિંગ ફેસ નહોતો એમ, પણ એમની અંદરની પ્યોરિટી જુઓ ને, તમે દરરોજ એના દર્શન કરવા જાઓ. એન્ડ યુ સી લિંકન્સ ફેસ. તમને જો કીધું ના હોય ને કે અબ્રાહમ લિંકન છે, તો તમે ડરી જાઓ. એવું ફેસ. બટ અંદરની ગુણ સંપત્તિ એવી. યુ ડોન્ટ નીડ કોમ્પ્લેક્શન, યુ ડોન્ટ નીડ હાઇટ, યુ ડોન્ટ નીડ અ ચાર્મિંગ ફેસ. What you need is inner purity. વેરી વેરી. તમે જુઓ, એ પ્યોરિટી પુણ્યોદયને ખેંચશે, અને એ પ્યોરિટી જશે તો પુણ્યોદય બી જશે. If you permit me, I'll give you example. Our Prime Minister Narendra Modi, when he was the Chief Minister of Gujarat, USA denied visas or whatever. USA na visas were denied. He could not enter the United States. એમની અંદરની પવિત્રતા, એમનો પરિશ્રમ, એમનું passion, whatever, his purity, or you say his works or whatever, that America welcomes him red carpet. પછી ટ્રમ્પ હોય કે who is the new one? બાઇડન. કોઈ બી હોય, તમે જુઓ એ લોકો બે ચાલે તો તમને લાગે લંગોટિયા યાર છે. એટલે લંગોટ પહેરી ત્યારથી ફ્રેન્ડ્સ છે એમ. So see, if his character is strong, તો લોકપ્રિયતા આવે છે પાછળ, પોપ્યુલારિટી બી પાછળ આવશે. તો ડિનાઇડ વિઝાસ. ઇમેજિન, કેટલાક લોકો વર્ષમાં 4 વખત જતા હોય, એન્ડ ધીસ ફેલો કુડ નોટ એન્ટર. અને હવે એ જાય તો કેવું માન મળે છે. આજુબાજુના સ્ટ્રીટ્સ બંધ કરી દે. એન્ડ યુ નો ઓલ્સો, આઈ ડોન્ટ નીડ ટુ ડિસ્ક્રાઇબ. એની સામે વન અમેરિકન પ્રેસિડેન્ટ, કેરેક્ટર લૂઝ થયું. હી વોઝ પોપ્યુલર, હી વોઝ ગુડ. I'm not talking about countries, I'm talking of person. કેરેક્ટર થોડું લૂઝ થયું. મોનિકા. અને કેવી લોકપ્રિયતા ઘટતી ગઈ, અને એ ઘટતા ઘટતા he lost. Start of the downfall. So purity is what is going to give you success. પુણ્યોદય બધું પ્યોરિટી લાવશે. લોકપ્રિયતા કે પુણ્યોદય કે જે બોલો, સામે સામે તમને 2 એક્ઝામ્પલ્સ, કે એકનું કેરેક્ટર સ્ટ્રોંગ છે તો ડિનાઇડ વિઝા, રેડ કાર્પેટ. અને એકનું હતી પુણ્યોદય હતો,
one character lose and the downfall start. I don't need to name. I want to stress the importance of purity, strong character. That's important. Live by example. Apna leader, Sardar Vallabhbhai Patel. So I was very, very fond of Gandhiji, but it so happened Bardoli જવાનું થયું અને એકાદ વખત પ્રવચન કરવાનું આવ્યું તો થોડું પટેલના જીવનનો પરિચય થયો. My God, he was considered the Iron Man. You know why? Because દરરોજ નાસ્તામાં થોડું થોડું લોખંડનો ભૂક્કો ખાતા હતા. હેલો, એમ નથી. He was considered low Purush, right? Iron Man. Why? Because દરરોજ થોડું થોડું જેમ તમે એક ફાંકી ખાઓ એવી રીતે લોખંડ ખાતા હશે? No. His simplicity was another level. આ બધા યુકે જઈને બેરિસ્ટર થઈને આવ્યા હતા. એ બધાને હવા હતી. કોટ બોટ પહેરીને આવીને ગાંધીનું લેક્ચર તો એટેન્ડ કરવા ગયેલા એમની મસ્કરી કરવા માટે. What is this nonsense coming in pottery and all this? I'm not going to tell you the whole story now, 5 minutes only. But his simplicity was such. ચશ્મા પહેરતા હતા ને ચશ્માની દાંડી કેટલી વાર તૂટે. 3 દોરીઓથી જોઈન કરી હતી. એક અહીંયા એવી રીતે. પણ નવા ચશ્મા ન લે. Why? India was very poor and he being the home minister, તો એમને એટલા પૈસા નહીં હોય. નહીં કે જ્યાં સુધી દોરી બાંધીને ચશ્મા રિપેર થતા હોય ત્યાં સુધી આઈ એમ નોટ ગોઈંગ ટુ બાય. He had money. At least this much money he had. એમની ધોતીમાં 5-6 જગ્યા સુધી સ્ટિચિંગ ન થયું હોય ત્યાં સુધી નવી ધોતી નહીં લે. 5-6 જગ્યા. અને એના પછી એમની દીકરીને પહેરવા આપે કે તું આ સાડી તરીકે પહેરી શકશે. See our leaders, see our culture, see our values. This simplicity, purity લાવે છે. અને એટલે જ્યારે ભાઈ કાકા પટેલ પાસે ગયા કે અહીંયા વલ્લભ વિદ્યાલય કે શું શું જગ્યાનું નામ શું? વલ્લભ વિદ્યાનગર અને ત્યાં એક યુનિવર્સિટી આઈ થિંક એન્જિનિયરિંગની કે શું આઈ ડોન્ટ નો કે એવરીથિંગ આઈ થિંક. તો એ યુનિવર્સિટી બાંધવી છે અને આખો આ પ્લાન છે. તો સરદાર કીધું વન્ડરફુલ, તેમાં મારો ટાઈમ શું કામ વેસ્ટ કરે છે? તો ફંડ્સ નથી પણ આ પ્રોજેક્ટ બહુ સારો. તો કે મોર્નિંગ વોક પર જાઉં છું, આખું સમજાવી દેજે. આ 2 કલાકની મિટિંગ નથી મળવાની. લોહ પુરુષ હતા, ગેંગે પેપર હતા કે વોકમાં આખું સમજાવ. તે વખતે લાખોનો પ્રોજેક્ટ. તો કે રસ્તામાં સમજાય અને એમને ભાઈ કાકાની ખાલી આંખોમાં જોયું કે હી ઇઝ અ જેન્યુઅન ગાય. એટલે કીધું કેટલા જોઈશે? તો એક ફિગર કીધો. તરત બિરલાને ફોન ઉપાડ્યો. હી વોઝ ક્લોઝ ટુ પટેલ એન્ડ ઓલ. તો બિરલાસને ફોન કરીને કીધું કે આવો આ પ્રોજેક્ટ છે ને એના માટે પૈસા જોઈએ છે. થોડા ટાઈમની અંદર બ્લેન્ક ચેક આવી ગયો. સરદારનું કેરેક્ટર જુઓ તમે. That fellow is not even asking how much you need. Blank check છે. સરદાર જે ચીજ પાસ કરે એ જેન્યુઅન જ હોય અને જે વ્યક્તિ પાસ કરે એ જેન્યુઅન જ હોય. અને સરદાર બી એવા કે જેટલા જોઈતા હતા, સમજો મને ખ્યાલ એવો છે 5 લાખનો, પણ હવે આઈ માઇટ બી રોંગ ઇન ધ નંબર્સ. તો 5 લાખ લખીને કોઈ બ્લેન્ક ચેક આપે તો બધું લઈ લેવું જોઈએ ને. આવા પુરુષોને આવી વૃત્તિના શું છે? So this purity is so important. I finished the last one. So punctuality, positivity, purity, and the last. Purity માટે એક ચીજ જે ધ્યાન રાખવા જેવી છે એ લાસ્ટ 5 minutes. Privacy. Privacy. કે તમે પ્રાઇવેસી બોલતા હોય તો પ્રાઇવેસી. How you spend your private time. How you spend your, પેલું તમે શું બોલો, સ્પેસ. એકાંત. ખૂબ સાવધાન રહેજો. If you want success in life, don't only check your activities, but check your retirement.
when you have no work, when you are retired, તમે એકાંતમાં છો, your private time, તમને શું સૂજે છે? એકાંતમાં બી જો તમે પવિત્ર રહી શકતા હો, એવી તમારી પરિણીતિ હોય, then you can hope for success. એકાંતમાં બી પવિત્ર. No wrong sights, no rubbish chatting, no wrong transactions or deals. તમે એકલા હો ત્યારે તમને શું સૂજે? ઇફ યુ આર વીક, ઇફ યુ આર અ વીક પર્સન, કે પછી છે ને એકલો થાવ ત્યારે જરા મગજ ફટકે છે, તો એકલા નહીં રહેવાનું. બસ તારી રૂમમાં 4 જણ ફરતા જ હોય, સેન્ટિનલ્સ કહેવાય એને, સેન્ટિનલ્સ, ગાર્ડ્સ. આપણે કરવું હોય એટલે જો ઉપાસ ટાઈમમાં યુ વિલ નોટ ગેટ રૂમ્સ, ખૂણા મળશે. અને હાઉ મચ ઈગર આઈ એમ કે હવે બધાના સારા ઘરો થઈ ગયા તો આત્માર્પિતને પણ બી, પણ મેં કીધું નો, 4 ઇન અ રૂમ રહેશે જ. That is to help you on your spiritual path. I can make a building for you. અમુક પોસ્ટ પર જાય તો 2 ઇન અ રૂમ થાય. અમે કહ્યું થોડા દિવસ એકાંત જોઈતું હોય તો વી હેવ પ્રોવિઝન ફોર દેટ. એકાંત સેવો ને તમે કરો. પણ ઇફ યુ આર અ વીક પર્સન, સી ટુ ઇટ કે તમને એકાંત મળે જ નહીં. બિકોઝ એકાંતમાં તમારી જાત, પછી આ બધું જ નકામું, તમારું બધું જ નકામું. તો એમાં ખૂબ સાવધાન, કારણ કે એ બધા પ્રલોભનોથી બચવું છે, કુસંસ્કારોથી બચવું. વી નો કે હજી આપનામાં કુસંસ્કાર નાશ નથી થયા, શાંત થયા છે. અને ગમે ત્યારે નિમિત્ત મળે તો પાછા જાગી જાય. તો બીજા તો નિમિત્તો મળવાના નથી, પણ એકાંત મળવાનું છે. એન્ડ એકાંત ઇઝ ઇનફ. એકાંત ઇઝ ઇનફ ફોર પતન. લર્ન ફ્રોમ અધર્સ પતન. કે એકાંત જો મને મળશે તો મારું વૃત્તિ રવાડે જશે, તો એકાંત લેવાનું જ નહીં. થોડા ઇરિટેટેડ રહેવાનું, પણ એકાંત નહીં રહેવાનું. ધીસ વિલ હેલ્પ યુ. આઈ થિંક ટાઈમ થઈ ગયો છે, હું અહીંયા જ મૂકું છું. 5 ચીજ, બેબી સ્ટેપ્સ. પ્રાયોરિટી ફિક્સ, બેલેન્સ ઓલ યોર એક્ટિવિટીઝ વિથ. સેકન્ડ, પંક્ચ્યુઅલ. હવે જે પ્રાયોરિટી નક્કી કરવું એને એક્ઝિક્યુટ કરવા માટે બી રેડી ફોર સેક્રિફાઇસીસ, બટ બી પંક્ચ્યુઅલ. Third, positive. Don't expect success very fast. So ups and downs, what say that positivity. Fourth, purity is most important. And Parmarth Margma to most important, purity. But it will come, jo agal na tran hoy to avse. It's purity. And take care of your. Thank you, Sahibji, for such a wonderful New Year's message. Targeted for youth, but for applicable to all of us. And 5P થી કઈ રીતે આપણે બેબી સ્ટેપ લઈને પૂજ્ય ગૌતમ સ્વામીજી જેવી ભક્તિ પ્રગટાવી શકીએ, એની સાહેબજી આપણે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. અને એટ ધ સેમ ટાઈમ અંજન છલકા પ્રતિષ્ઠા અષ્ટાનિકા મહોત્સવ માટે પણ આપણને તૈયાર કરી દીધા ઉત્સાહથી સેવા માટે. તો આ જ ભાવધાર આપણી ટકી રહે એના માટે દિવાળી શિબિર પછી પણ આશ્રમમાં ખૂબ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કાલથી એટલે કે 6 નવેમ્બરથી 20th ડિસેમ્બર સુધી ઉપાધ્યાય શ્રી યશો વિજયજી મહારાજ દ્વારા રચિત વીર સ્તુતિરૂપ 150 ગાથાનું સ્તવન, કે જેમાં જીન પ્રતિમાની આવશ્યકતા અને મહત્તા દર્શાવવામાં આવી છે, તો એના સેશન કાલ સવારથી આત્માર્પિત રાજુજી દ્વારા લેવામાં આવશે. તો યજ્ઞ સ્થળમાં જેનું
યજ્ઞસ્થળમાં 45 મિનિટ્સનું, જેનો સમય રહેશે 9:30 થી 10:15. અને એના પછી જેમ સાહેબજીએ કીધું કે 10:30 થી તો આપણે સેવામાં લાગી જશું, અને જેઓ સેવામાં ન હોય એ લોકો માટે આશ્રમમાં યોગાભ્યાસ વિથ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર રહેશે. અને સાંજે આપણે 7:30 થી 8:30 આપણે અહીંયા યજ્ઞસ્થળમાં મળીશું, જેમાં આપણે 4 જે દિવાળીના સત્સંગ સાહેબજીએ આપ્યા તો એની પણ આપણે એ ફરી જોઈ આપણે એની પરાવર્તના કરીશું. તો રોજ અડધો કલાક એ મૂકવામાં આવશે, અને એના પછી આપણે જે મહોત્સવના જે જાપ છે એ કરીશું, અને સાથે કોઈ સાહેબજીને અનુકૂળતા હશે તો સાહેબજી પધારશે, અથવા આપણે કીર્તનમાં લીન થઈશું. તો આ રીતે આપણે વીર પ્રભુના 150 ગાથાના સ્તવનના ભાવમાં ડૂબી અને સેવા દ્વારા આપણે આપણા ભાવની વૃદ્ધિ કરીશું. અને અંજન શલાકા પ્રતિષ્ઠા અષ્ટાનિકા મહોત્સવ જ્યારથી જે ઘડીથી તેની જય બોલવામાં આવી ત્યારથી જ આપણા સૌના મનમાં અને હૃદયમાં એ અતિ શુભ અતિ મંગલ ઘડીના કાઉન્ટડાઉન શરૂ થઈ ગયા છે. અને સાથે શરૂ થયા અંતરમાં ભાવોના ઉછરંગી તરંગો. શું કરીએ તો એકદમ ઉલ્લાસથી ઉમંગથી મહોત્સવમાં જોડાઈ શકીએ, વધુને વધુ સેવા આપી શકીએ, જેટલા લઈ શકાય એટલા લાભ લઈ શકીએ. અંતર જાણે ઇન્દ્રનું રૂપ લઈ પ્રભુની સેવા ભક્તિ કરવા થનગની રહ્યા છે. અને એટલું જ નહીં, આપણે આપણા વ્યવહારિક કાર્યો વર્ક કમિટમેન્ટ્સને રીશેડ્યુલ પણ કરવા લાગ્યા છે. આપણે આપણા તન મન સ્વસ્થ અને સજ્જ કરવા લાગ્યા છે. આપણા હૃદયને અને આત્માને પવિત્ર પ્રસન્ન કરવા તપથી જપથી સેવાથી આપણી એક ક્ષણને ભરવા લાગી ગયા. કોઈક સાંસારિક પ્રસંગની વાત આવે તો કહીએ 2 જાન્યુઆરી પછી વાત કરીશું. કોઈ નવા કાર્યો લેવાની વાત આવે તો કહે ભાઈ હમણાં નહીં, આવતા વર્ષે. દિવાળીથી 50 દિવસનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. અને જેમ જેમ મહોત્સવ નજીક આવી રહ્યો છે તો જેમ જેમ મહોત્સવ નજીક આવી રહ્યો છે તેમ તેમ આપણા અંતરમાં ઉલ્લાસના કુસુમો ખીલી રહ્યા છે. તેમ તેમ આપણા હૃદયમાં ઉમંગના ઝરણાઓ ઉભરાઈ રહ્યા છે. આપણા રોમે રોમમાં આનંદની વૃદ્ધિ થઈ રહી છે. અને કેમ ન હોય, ભવો ભવની કઈ કેટલીય પ્રાર્થનાઓ વિનંતીઓ ભાવનાઓ ફળી રહી છે. અને એટલું જ નહીં, ગુરુદેવે કહ્યું દેવોને પણ દુર્લભ એવો આ અવસર, આ સેવાનો અવસર, આ ભક્તિનો અવસર, આ ઉલ્લાસનો અવસર આવ્યો છે. તો એક પણ ઘડી એક પણ ક્ષણ આપણે ન ગુમાવીએ. આ દુનિયાના અબજો લોકોમાંથી આપણે સૌ કૃપાપાત્ર બન્યા છે. આપણા સદગુરુદેવની દિવ્ય અને પાવન નિશામાં આપણા પરમ ઉપકારી, આપણા શાસન નાયક શ્રી મહાવીર સ્વામી ભગવાન અને આપણા તારણહાર કર્તા પુરુષ ભગવાન પરમ કૃપાળદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો મહા આનંદકારી મહાપાવનકારી અવસર ઉજવવા. And we are pleased to inform you that the registrations for the Pratishtha Mahotsav have started. There's a new website, apm.srnd.org, where we all can register for the Mahotsav, we all can register for the Seva. એમાં આપણને મહોત્સવના અપડેટ્સ મળશે, કોન્ટ્રીબ્યુશનના ડિટેલ્સ મળશે. તો વી ઓલ શુડ વિઝિટ ધ વેબસાઇટ એન્ડ રજિસ્ટર ઇમિડિયેટલી. આપણે વહેલામાં વહેલી તકે ફોર્મ ભરી દઈશું, પણ કોઈ પણ મહાભાગ્યશાળી આ લાભથી વંચિત ન રહી જાય એ માટે ખાસ જણાવવાનું કે ફોર્મ્સ ભરવાની છેલ્લી તારીખ છે 21 નવેમ્બરને રવિવાર. 21 નવેમ્બરને રવિવાર. આજે આપની સાથે મહોત્સવની કેટલીક અગત્યની માહિતી શેર કરીએ છીએ કે જેથી સૌને પ્લાનિંગ માટે સગવડતા રહે. તો પહેલા ભોજન અને રહેઠાણ અંગે મીલ્સ અને સ્ટે રિલેટેડ માહિતી આપીએ. પૂજ્ય ગુરુદેવશ્રીના અતિશય પ્રેમ પરિબળથી અને ઉદાર દાતાઓના ભક્તિભાવ ભર્યા આર્થિક યોગદાનથી સમગ્ર મહોત્સવ દરમિયાન સર્વે માટે ભોજન સ્વામી વાત્સલ્ય રહેશે.
એટલું જ નહીં, મહોત્સવ માટે આશ્રમમાં સ્ટે પણ નિઃશુલ્ક રહેશે. એટલે કે મિશન તરફથી ભોજન કે રહેઠાણના કોઈ પણ ચાર્જ મહોત્સવ દરમિયાન લેવામાં નહીં આવે. અને આપણે જાણીએ છીએ કે ડિસેમ્બરથી વિશ્વભરમાંથી લોકો ધરમપુર આશ્રમમાં આવવા લાગશે. અને આ ઉપરાંત આચાર્યશ્રી સાથે સંતો, અન્ય ડિગ્નિટરીઝ, મહેમાનો આ મહોત્સવ માટે પધારશે. અને તેથી આપણી પાસે એલોટ કરવા માટે આશ્રમ યુનિટ્સ અને સ્ટે ફેસિલિટીઝમાં ખૂબ લિમિટેડ બેડ્સ અવેલેબલ રહેશે. માટે આપ સૌને નમ્ર વિનંતી છે કે જો આશ્રમમાં પોતાનું યુનિટ હોય તો ત્યાં તમારા ફેમિલી મેમ્બર્સ ઉપરાંત ફ્રેન્ડ્સ અને અન્ય મુમુક્ષુઓને રહેવાની સગવડ કરી આપીને સાધર્મિક પ્રત્યે અને મિશન પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરીશું. અને મહોત્સવ દરમિયાન આશ્રમ ઉપરાંત આપણે ધરમપુર ગામમાં પણ આપણી પાસે યુનિટ હોય, જેમ કે રાજમોહન, રાજચરણ સોસાયટીઝ વગેરે, તો ત્યાં પણ આપણે રહી શકશું. અને ત્યાં આપણા ઉપરાંત આપણા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને ઇન્વાઇટ પણ કરશું. પણ તમે ગમે ત્યાં રહેવાના હો, દરેક વ્યક્તિએ મહોત્સવ માટે રજીસ્ટ્રેશન કરાવવું મેન્ડેટરી રહેશે. એની ખાસ નોંધ લેવી. અને ખાસ મહોત્સવમાં જોડાવા માટે 18 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિ માટે ડબલ વેક્સિનેટેડ હોવું જરૂરી છે. તો જેમની પાસે આ કોઈ વ્યવસ્થા નથી, પોતાના ફ્રેન્ડ્સ કે ફેમિલી મેમ્બર્સ પણ નથી કે જ્યાં રહી શકે, તેઓ રજીસ્ટર કરાવી શકશે. તેઓ માટે આપણે આશ્રમ યુનિટ્સ એઝ પર અવેલેબિલિટી આપણે આપશું. અને ખાસ વધુને વધુ લોકો એમાં આપણે અકોમોડેટ કરી શકે તે માટે આપણે ડોર્મેટરી સ્ટાઇલ લિવિંગ જેન્ડર વાઇઝ આપણે અલોટ કરશું, જેથી વધારેમાં વધારે લોકો આપણે અલોટ કરી શકીએ. હવે વાત કરીએ ડ્રેસ કોડ વિશે. મિત્રો, આપણા સંકલ્પ વિકલ્પોની દોડને શાંત કરતા સાહેબજીએ અત્યંત વાલથી ઓલરેડી આપણી સાથે શેર કરી દીધું છે. પણ ફરી એકવાર તમને અમે ડ્રેસ કોડનું બ્રીફ આપી દઈએ. તો મહોત્સવનો ડ્રેસ કોડ છે ડ્રેસ એટ યોર બેસ્ટ. એટલે કે પ્રસંગને અનુરૂપ આપણને આપણા માટે જે બેસ્ટ શ્રેષ્ઠ લાગે એવા ઇન્ડિયન ટ્રેડિશનલ આઉટફિટ્સ આપણે પહેરીશું. અને ખાસ કરીને જીન્સ, ખાસ કરીને તારીખ 26-27 ડિસેમ્બરના અતિ ઉલ્લાસમય દિવસો કે જ્યારે ભગવાનનો જન્મ કલ્યાણક દેવો દ્વારા અને મનુષ્ય દ્વારા તો આપણા શાસન નાયક ભાવિ પ્રભુના જન્મ કલ્યાણકના જે દિવસો છે 26 અને 27 ડિસેમ્બર અને 30 અને 31 ડિસેમ્બર આપણા તારણહાર ભગવાન પરમ કૃપાળુ દેવની અને શાસન નાયક મહાવીર સ્વામી આદિ જીન બિંબોની પ્રતિષ્ઠાના અત્યંત પાવનમય મંગલમય દિવસે આપણે આપણું બેસ્ટ ડ્રેસઅપ કરી આ મહામોંઘા આનંદ મહોત્સવમાં ભાગીદાર થઈશું. એટલે લાલ, પીળો, ભૂરો, લીલો કે પછી સફેદ, જે રંગ પહેરવો હોય તે પહેરો. બસ જોજો કે રોમે રોમમાં ઉલ્લાસ છવાયેલો હોય, અંતર પ્રભુના પ્રેમમાં રંગાયેલું હોય. બધા રંગ અલાઉડ છે પણ નેગેટિવિટી નોટ અલાઉડ. કાળા વાળ સિવાય કાળું કાંઈ અલાઉડ નથી. દેહ માટે પ્રફુલ્લિતતા, ચહેરા પર પ્રસન્નતા અને અંતરમાં પવિત્રતા, ભાવની પુલકિતતાથી સજ્જ થઈને આપણે પુણ્યહામ પ્રિયંતામ પુણ્યહામ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાઈશું. તો વહેલામાં વહેલી તકે આપણે રજીસ્ટ્રેશન કરાવી લઈએ. ફોર્મ્સ ભરવાની છેલ્લી તારીખ છે 21 નવેમ્બરને રવિવાર. અને એનઆરઆઈઝ માટે ખાસ સૂચના કે તમને બધાને અહીંયા આવવાની સગવડ રહે અને એટલે એરલાઇનના સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ રાખવામાં આવ્યા છે, જેની વિગત વેબસાઇટમાંથી જાણી શકાશે. અષ્ટાનિકા પ્રતિષ્ઠા મહોત્સવ દ્વારા આપણે અષ્ટકર્મથી મુક્ત કરાવવા સેવા મહોત્સવ માટેના ફોર્મ્સ પણ આજથી મિશનની વેબસાઇટ પર મુકાઈ ગયા છે. તો એ માટેના ફોર્મ્સ પણ આપણે આપણા ભાવ, આપણી આવડત અને આપણી અનુકૂળતા પ્રમાણે ભરી શકીશું. અને મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મહોત્સવ માત્ર 49 ડેઝ દૂર છે. આપણે યુદ્ધના ધોરણે મંડી પડવાનું છે
અને જેમ સાહેબજી જણાવ્યું હતું તેમ તેઓશ્રી તરફથી તો સેવા કમિટીઓ પણ બની ચૂકી છે અને 3 દિવસમાં એટલે કે 8મી નવેમ્બરથી સેવાનું અલોટમેન્ટ પણ શરૂ થઈ જશે. માટે સૌને પ્રેમસભર વિનંતી છે કે તમે સેવા ફોર્મ્સ શીઘ્ર ભરી દેશો કે જેથી અલોટમેન્ટમાં સગવડતા રહે. અને જેમ ગુરુદેવે કીધું કે આપણા સૌના લાભ માટે આ મોટો અવસર છે. બાકી તો શ્રી કૃષ્ણએ જેમ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો તેમ સાહેબજીની કરુણાથી સાહેબજીના યોગબળથી જ આખું કાર્ય થવાનું છે. આપણને સૌને આ લાભ મળી રહ્યો છે. તો ચાલો આપણે પણ વાંદરાઓ અને ખિસકોલીઓની જેમ આવા કાર્યમાં જોડાઈ જઈએ. અને આ ઉપરાંત મહોત્સવમાં જેમ ભોજન સ્વામી વાત્સલ્ય વિશે આપણે જાણ્યું તેમ બીજા અનેક લાભ લેવા માટે આપણે સદભાગી થઈ શકશું. આ સર્વે લાભની ડિટેલ્સ 15મી નવેમ્બરે આપણા મિશનની વેબસાઇટ ઉપર મુકાશે, જેની નોંધ લેવા વિનંતી છે. અને સેવા માટે જેમ ગુરુદેવે કીધું 12 અલગ અલગ વિભાગ પણ આપવામાં આવ્યા છે કે જેથી આપણને આપની અનુકૂળતા પ્રમાણે રુચિ પ્રમાણે આપણે એકથી વધુ સિલેક્ટ કરી શકીશું અને એ પ્રમાણે જે સેવક છે એ તમને સેવા અલોટ કરશે. અને સેવા આપણે આશ્રમમાં આવીને પણ આપી શકીએ. અલગ અલગ ટાઈમ ડ્યુરેશન છે જે વેબસાઇટ પરથી જાણી શકશું. અને અગર આપણને અનુકૂળતા ન હોય તો આપણે જ્યાં રહીએ છીએ ત્યાંથી પણ આપણે સેવા કરવાના ભાવના કરી શકીએ. તો અનુકૂળતા પ્રમાણે તમને સેવા અલોટ કરવામાં આવશે. પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણને ભગવાન મહાવીરના જન્મ કલ્યાણક ઉજવવાનો લાહો તો મળવાનો જ છે, પણ તે પહેલા આપણને આપણા ચૈતન્ય ચક્રવર્તી સાધુ ચરિત યુગ પુરુષ ભગવાન પરમ કૃપાળુ દેવના પ્રાગટ્ય દિનનો મહામહિમાવંત 3 દિવસીય જન્મ મહોત્સવ ઉજવવાનું બળભાગી થઈશું. તો કાર્તિક પૂર્ણિમા 3 દિવસીય મહોત્સવ ફ્રાઇડે 19 નવેમ્બર ટુ સન્ડે 21 નવેમ્બર ઉજવવા, રાજભક્તિમાં ઝૂમવા આપણે સૌ રાજભક્તો 18મી નવેમ્બર ગુરુવાર રાત સુધીમાં અહીં આશ્રમમાં બધા આપણે પહોંચી જશું. સો 19th નવેમ્બર શુક્રવારની પરમ હિતકારી કાર્તિક પૂર્ણિમાની સુપ્રભાતે એટલે વહેલી સવારે સોનાનો સૂરજ લઈ આવશે. તે વહેલી સવારે આપણે એમ્ફી થિયેટરમાં પ્રભુના પરમ સુખકારી ચરણ કમળના પક્ષાળના અવલંબને પ્રભુની સન્મુખ થઈશું. ત્યારબાદ ફરી મળીને આપણે રાજપ્રભુનું પારણું ઝુલાવી સત્સંગના અવલંબને પ્રભુની નજર સરેખશું અને રાત્રિ સભામાં જીવનમુક્ત પ્રભુના જન્મ નિમિત્તની ભક્તિના અવલંબને પ્રભુમાં લીન થઈ જશું. 20મી નવેમ્બરના શનિવારે સવારે મહામોહ વિનાશક સત્સંગ રહેશે અને પછી રાત્રિ સભામાં ભાવવાહી ભક્તિ અને આપણા ભવ્યાતિ ભવ્ય નૂતન જિનાલયની વિશેષતાઓ એટલે સેલિયન્ટ ફીચર્સની સંપૂર્ણ માહિતી મેળવશું. આપણે પાવન જિનાલયના એક થાંભલા, એક કોતરણી, એક પૂતળાઓ, એક ખૂણાઓ વિશે જાણીશું અને એની પાછળ રહેલી ભક્તિને વેધીશું. અને એ રાત્રિએ ભક્તિ કરી આપણા અંતરને વૈકુંઠ બનાવશું કે જેથી ભગવાન વહેલા પધારે. 21 નવેમ્બર રવિવારે સવારે 6 થી 8:30 દરમિયાન રહેશે મહોત્સવનો એક અતિ વિશેષ પડાવ, વિધિના પરમાત્માનું પ્રગટીકરણ એટલે પંચધાતુના મહાવીર ભગવાન અને પરમ કૃપાદેવની પ્રતિમાજીઓ ઢાળવાનું મહામંગલકારી અનુષ્ઠાન અને સાથે મહોત્સવની પત્રિકાનું લેખન. તો મિત્રો આ વિશે થોડું જાણી લઈએ. પ્રતિષ્ઠા મહોત્સવ વખતે આપણા સૌ વચ્ચે મંડપમાં થનાર સર્વે પૂજા વિધિઓ માટે ખાસ પંચધાતુની નાની પ્રતિમાજી મહાવીર પ્રભુની તૈયાર કરવામાં આવશે.
જિનાલયમાં જે 7 પ્રભુજીની પ્રતિમાઓ છે તેની પર પંચ કલ્યાણકની વિધિઓ પહેલા પંચધાતુના આ વિધાનના ભગવાન ઉપર સર્વે વિધિઓ કરવામાં આવશે. આ પંચધાતુના પ્રતિમાજી ઘડવામાં 5 મેટલ્સનો ઉપયોગ થાય છે: ગોલ્ડ સોનું, સિલ્વર ચાંદી, કોપર તાંબુ, ઝિંક જસત અને ટીન કલાઈ. આ 5 મેટલ્સ ફિક્સ પ્રમાણમાં વાપરવામાં આવે છે. એન્ડ નાઉ કમ્સ ધ વેરી એક્સાઇટિંગ પાર્ટ. આ ખબર જાણી અહીં બેસેલા એક ભક્તનું હૃદય ઉલ્લાસથી ઉછળી પડશે. તો દિલ પર હાથ રાખીને સાંભળો. આમ તો આ પંચ વિધાન પરમાત્માની પ્રતિમા તૈયાર મળે છે, પણ આપણને મૂળ પ્રતિમા જેવા સેમ ભાવ આવે એ માટે આપણે ખાસ 3D સ્કેન કરીને આપણા મૂળ નાયક શ્રી મહાવીર સ્વામી ભગવાનની એક્ઝેક્ટ સેમ મોલ્ડ બનાવવામાં આવ્યું છે. અને મિત્રો, આ જે ભગવાનનું મોલ્ડ જે બને, હવે એમ તો પાલિતાણા કે જ્યાં આખું આની કારીગરી થાય છે ત્યાં આપણે આ ઓર્ડર કરી અને ત્યાંથી ભગવાન એકો બનાવીને આપણને મોકલી આપે. પણ એવું વિચાર્યું કે શું એવું બને કે આપણે સૌ પણ આ કાર્યમાં સહભાગી થઈ શકીએ? શું એવું બને કે ભગવાનનું નિર્માણ, ભગવાનનું પ્રકટીકરણ આપણા સૌ વચ્ચે થાય? શું એવું બને કે આપણે સૌ પણ આપણું દ્રવ્ય એ ભગવાનના પ્રકટીકરણમાં આપણે અર્પણ કરી શકીએ? તો મિત્રો, પૂજ્ય ગુરુદેવશ્રીની અસીમ કૃપાથી પંચધાતુના ભગવાનનું પ્રકટીકરણ આપણા સૌની સમક્ષ, આપણા સૌની વચ્ચે એમ્ફી થિયેટરમાં ખાસ એક ભઠ્ઠી બનશે. તેમાં આપણે સૌ આપણી ભાવના પ્રમાણે સોનું ચાંદી વગેરે અર્પણ કરી આપણી સમક્ષ તે ધાતુ તે ભઠ્ઠીમાં અર્પણ કરાશે અને આ ભક્તિ કરતા કરતા આપણી સમક્ષ તે પરમાત્મા આપણી સામે પ્રગટ થશે. એ પળોની જરા કલ્પના તો કરીએ કે જ્યારે ભક્તિમાં એક બાજુ આપણા ભાવ વર્તમાન થતા હશે અને બીજી બાજુ આપણા વિતરાગી ભગવાનની પંચ ધાતુની પ્રતિમા પ્રગટ થતી હશે. એક બાજુ આપણા કર્મો ઉગળતા હશે અને બીજી બાજુ આપણા મુક્તિદાતા ભગવાનની પંચધાતુની પ્રતિમાનું પ્રકટીકરણ થતું હશે. એક બાજુ આપણને સંસાર વિસ્મૃત થતો હશે અને બીજી બાજુ આપણા સાક્ષાત મોક્ષ સ્વરૂપી ભગવાનની પંચધાતુની પ્રતિમા પ્રગટ થતી હશે. એ સભા કેવી અદ્ભુત હશે! અને એટલું જ નહીં, એ સભામાં મહોત્સવની પત્રિકા લેખન પણ કરવામાં આવશે. પ્રભુની અનહદ કૃપાથી પરમાત્માની પ્રતિષ્ઠાની પત્રિકા લખવાનો પાવનકારી મહામંગલમય અવસર આપણા આશ્રમના આંગણે આવ્યો છે. પરમપદના પ્રયાણ માટેના નિમંત્રણ સમ આ દિવ્ય ભવ્ય રમ્યાતિરમ્ય મહોત્સવના આમંત્રણની પત્રિકા લેખનની સાક્ષી બનવાનો જીવનનો એક અમૂલ્ય અવિસ્મરણીય અવસર આપણને મળવાનો છે. આ પત્રિકા એટલે જીન શાસનની ભક્તિમાં જોડાવાનું ઉલ્લાસભર્યું આમંત્રણ. આ પત્રિકા એટલે પરમાત્માની પ્રતિષ્ઠા દ્વારા પરમાત્મામય બનવાનું નિર્મળ નિમંત્રણ. આનંદ અને ઉત્સવનો મહાસાગર આપના આંગણે હિલોળા લઈ રહ્યો છે ત્યારે સૌભાગ્યમાં સૌને સમાવિષ્ટ કરતા શાસન ભક્તિ અને અહોભાવની લાગણી છલકાય છે. રોમ રોમથી અવકારનો સુઘોષ ગુંજે છે. અસ્તિત્વના ઉમંગથી ધોધ ઉછળી રહ્યા છે. વાલા સદગુરુનો ઉપકાર અનહદ વેદાય છે. માત્ર ગ્રેટિટ્યુડ, માત્ર ગ્રેટિટ્યુડ, માત્ર ગ્રેટિટ્યુડ. નો પ્લીઝ, નો સોરી, ઓનલી થેન્ક યુ, ઓનલી થેન્ક યુ.
बोल श्री सद्गुरु देव की जय, परम कृपालु देव की जय, त्रिलोकनाथ नाथ की जय, आज के आनंद की जय। श्री धर्मपुर तीर्थ अंजन शिला का प्रतिष्ठा अष्टानिका महोत्सव की जय।